नमो सिद्धानं नमो आयर्याणं नमो वज्रायाणं एसो पौजन मुकारो सव पाव परमं वै मङ्गलम् ॐ ॐ नमो हरिहंतान् बोलो ॐ ॐ नमो हरि सिद्धानं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो आयर्याणं ॐ ह्रीं ॐ नमो आयर्याणं ॐ ह्रीं ॐ नमो उवजायाणं ॐ ह्रीं साहूणं ॐ एषो पञ्चनमुकारो एषो पञ्चनमुकारो सौव पावपणासनो सौव मङ्गलाणं च सौवेसिं मङ्गलाणं च सौवेसिं परमं भवै मङ्गलं परमं भवै मङ्गलं ॐ ह्रीं ॐ नमो हरिहन्तानं ॐ ह्रीं ॐ नमो हरिहन्तानं ॐ ह्रीं ॐ नमो सिद्धानं भगवता ॐ ह्रीं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो आयर्याणं ॐ ह्रीं ॐ नमो आयर्याणं ॐ ह्रीं ॐ नमो वज्रायाणं ॐ ह्रीं ॐ नमो वज्रायाणं ॐ ह्रीं ॐ नमो लोये सप्तसाहूणं ॐ ह्रीं ॐ नमो लोये सप्तसाहूणं एषो पञ्चनमुकारो एषो पञ्चनमुकारो सौव पावपणासनो सौव पावपणासनो मङ्गलाणं च सौवेसिं परमं भवै मङ्गलम्
एक झोली में फूल भरे हैं, एक झोली में कांटे रे, कोई कारण होगा, अरे कोई कारण होगा। एक झोली में फूल भरे, एक झोली में कांटे रे, कोई कारण होगा, अरे कोई कारण होगा। तेरे बस में कुछ भी नहीं, ये तो बांटने वाला बांटे रे, कोई कारण होगा, अरे कोई कारण होगा। एक जुल्म में कुछ भी नहीं, ये तो बांटने वाला बांटे, कोई कारण होगा, अरे कोई कारण होगा। तकदीरे फिर बनते हैं शरीर, पहले बनती है तकदीरे फिर बनते हैं शरीर, पहले बनती है तकदीरे फिर बनते शरीर। ये है प्रभु की कारीगरी, तू क्यों है गंभीर, ये प्रभु की कारीगरी, कोई कारण होगा, अरे कोई कारण होगा, अरे कोई कारण होगा, अरे कोई कारण रस ले तो मिल जाए किसी को जीवन दान, नाग भी रस ले तो मिल जाए किसी को जीवन दान, अरे नाग भी रस ले तो मिल जाए किसी को जीवन दान, नाग भी रस ले तो मिल जाए किसी को जीवन दान। किसी से भी मिट सकता है किसी का नाम निशान, चींटी से भी मिट सकता है किसी का नाम निशान। ये कोई कारण होगा, अरे कोई कारण होगा, अरे कोई कारण होगा, अरे कोई कारण होगा। वाह, जन का बिस्तर मिल जाए पर नींद को तरसे नैन, जन का बिस्तर मिल जाए पर नींद को तरसे नैन, अरे धन का बिस्तर मिल जाए पर नींद को तरसे नैन, धन का बिस्तर मिल जाए पर नींद को तरसे नैन, अरे कांटो पर सो कर भी आए किसी के मन को चैन, रे कोई कारण होगा, अरे कोई कारण होगा। एक झोली में फूल गिरे, एक झोली में कांटे, रे कोई कारण होगा, अरे कोई कारण होगा। Thank you.
घर से भी बुझ न पाए कभी किसी की प्यास, सागर से भी बुझ न पाए कभी किसी की प्यास, सागर से भी बुझ न पाए कभी किसी की प्यास, सागर से भी बुझ न पाए कभी किसी की प्यास, कभी एक ही बूंद से हो जाती पूरी आस रे कोई, कभी किसी बूंद से कभी है पूरी आस, कोई कारण होगा अरे कोई कारण होगा, कोई कारण होगा अरे कोई कारण होगा, एक झोली में फूल भरे हैं एक झोली में कांटे रे कोई कारण होगा अरे कोई कारण होगा, एक झोली में फूल खिले एक झोली में कांटे रे कोई कारण होगा अरे कोई कारण होगा, अरे कोई कारण होगा अरे कोई कारण होगा अरे कोई कारण होगा अरे कोई। प्रणाम आप सब, खूब उल्लास थी भगवान ना शासन नी अद्भुत बातों पूज्य गुरु भगवान तो पास थी मैं कई सांभळेलू छे ते बधु, ने जे जे पुस्तकों ने ग्रंथों मारा हाथ में अनायासे आवा समय आवी गया छे ए बधाना आधार पर आपणे आपणा कर्म खपावा माटे नी 158 प्रकृति छे। सांभळ्यु ने तमे के कोई नागती मडसे तो पण बची जाए रे, कोई कीड़ी करडे ने मृत्यु पामे। राजकोट में एक प्रसंग एवो बनेलो कि एक भाई स्कूटर पर जता था अने एनु स्कूटर खोटवायु, ए त्यां किक मारता हता अने एज समय बराबर उपरथी एक समड़ी साप ने लईने जती थी। जो केटला बधा परम्युटेशन्स कॉम्बिनेशन्स भेगा थता होय छे, पेलो साप धुंधवायेलो हतो, પેલાને શિકાર છોડો નતો પણ મોઢામાંથી સાપ પડ્યો અને પડ્યો સીધો આના પગ ઉપર, જ્યાં એનું સ્કૂટર ખોટવાયું હતું। આગળ કે પાછળ ખોટવાયું હોત તો એના પગ પર નહીં પડશે, જ્યાં સ્કૂટર ખોટવાયું હતું ત્યાં જ ઉપરથી સાપ પડ્યો। સમડીએ જોયું કે મારો સાપ નીચે શિકાર ગયો એટલી એને લેવા આવી પાછી ઉપરથી એકદમ સ્પીડમાં, એટલી વારમાં એને સાપે પેલા માણસને ડંખ મારી દીધો અને સમડી સાપને લઈને ચાલી ગઈ, આ માણસ ત્યાં મૃત્યુ પામ્યો। કર્મની બલિહારી અતિ ભયંકર હોય છે, એટલે કહ્યું છે કે બંધ સમયે ચિત્ત ચેતી એરે ઉદે સો સંતાપ સરુણા, કર્મ કરતી વખતે જ 100 વાર વિચાર કરવાનો કે હું આ પાઉંભાજી ખાઈ રહ્યો છું, હું આ બહારનું ખાઈ રહ્યો છું, હું રાત્રે ખાઈ રહ્યો છું, એક દિવસ આ બધાનો મારે જવાબ આપવો પડશે। બસ આપણે બધા નક્કી કરીને આ કર્મની જે પ્રકૃતિ છે એને ગમે તેમ કરીને કંટ્રોલ કરવા માટેનો આપણે કોશિશ કરવી જોઈએ કે આપણા હાથમાં ક્યાં સુધી છે। કહેવાય છે ને કે પેલા તમારી જે છરી કાંટો હોય છે, આપણે તો હાથેથી ખાઈએ પણ એ છરી કાંટા પર તમારે પેલી પીળીને લાલ બત્તી રાખવી જોઈએ કે ભાઈ હવે આ પેટ ભરાવા આવ્યું છે એટલે યલો આવે અને 25% બાકી ને ત્યારે રેડ આવી જાય। એમ કર્મ કરતી વખતે પણ આપણે ત્યાં જો બેટરીઝ આપણને મનની અંદર ક્લિક થાય કે આ ખોટું કરી રહ્યો છું, ખોટું કરી રહ્યો છું, મારાથી નહીં કરવું જોઈએ, તો ઘણા બધા પાપમાંથી બચી શકાય એવું છે। છેવટે કોન્શિયસ બાઇટિંગ ચાલુ હોય કે હું ભૂલ કરી રહ્યો છું, આ કરવું નહીં જોઈએ મારાથી, તો પણ ઘણું ઓછું કર્મ બંધાશે। પંચપરમેશ્વરી ભગવાન તો આપણા પર અનહદ કૃપા કરે છે અને એના બેસના કરાવી આપણા જીન મંદિરની અંદર, તો એમ કે છે કે આ વિશ્વની એવી કોઈ મહાન આકાંક્ષા નથી, કારણ કે આ ગુણની ઉપાસના છે જીન શાસનની અંદર, અને સર્વોત્કૃષ્ટ ગુણવાળા એવા અરિહંત પરમાત્માને જ્યારે આપણે હૃદયની અંદર બિરાજમાન કરીએ છીએ, થોડીક વાર હજી થોડાક વધારે લોકો આવી જાય પછી આપણે શ્રુત સામાયિક લઈએ। એમ કે છે કે જીનેશ્વર ભગવાનની અંદર સર્વ કર્મને ક્ષય કરવાની તાકાત છે, એટલા માટે જ કહ્યું કે પ્રભુને પ્રભુથી પાગલ થઈ કર પ્રીત
પછી તો તું જ્યાં જાય ત્યાં તારી જીત છે. પાગલ થઈને પ્રભુને પ્રેમ કરવાનો છે. જેની પણ હૃદયથી ભાવના હોય, થોડી ઘણી ઈચ્છા ઓછી હોય, તો પણ હું હાથ જોડીને તમને કહું છું કે તમે ગમે તેમ કરીને ઘરની અંદર ભગવાનને બિરાજમાન કરો. બસ ઘરની અંદર હશે તો ઘટમાં આવ્યા વગર રહેશે નહીં. ઘટમાં લાવવા હશે તો પહેલા ઘરની અંદર લાવવા પડશે. જે ઘરમાં મને એક ભાઈ એમનો આખો ફ્લેટ બતાવ્યો, ઘણા વર્ષો પહેલાની વાત કરું, 5-1 કરોડનો ફ્લેટ હશે. ખબર નહીં આપણને બાથરૂમ સંડાસ પણ લોકો બતાવવા લઈ જાય છે કે જો આ અમારું બાથરૂમ છે. એમને શું ખબર નહીં શું એસ્ટાબ્લિશ કરવું હોય છે, સમજાતું નથી. મેં કીધું આમાં દેરાસર ક્યાં છે, ભગવાનની જગ્યા ક્યાં છે? હસવા માંડ્યા. મેં કીધું આ મહેલ નથી, આ તો જેલ છે. જે ઘરમાં ભગવાન ન હોય મહેલ નથી, જેલ છે. જે ઘરમાં ભગવાન છે એ ઘરમાં શું નથી, અને જે ઘરમાં ભગવાન નથી એ ઘરમાં શું છે, એમ શાસ્ત્રકારો કહે છે. ઘણા બધા કે ડર લાગે, આસાત ના થાય, આસાત ના થાય, આ ખબર નહીં એવું મગજમાં ભૂત ઘુસાડી દીધું છે બધાને. ભગવાન ન હોય ને ઘરમાં એ સૌથી મોટામાં મોટી આસાધના છે. પ્રભુને હૃદયમાં બિરાજમાન કરવા માટે થઈને જીન મંદિરની અંદર પ્રભુને બિરાજમાન કરવા પડશે. પરમાત્માની ઉપાસના એ સર્વ કર્મક્ષયનું કારણ છે. અને ઉપાધ્યાયજી મહારાજ લખે છે કે સર્વ દોષોનું નિવારણ કરે છે. એટલા માટે પરમાત્મા ભક્તિને શ્રેષ્ઠ યોગ તરીકે એમણે વર્ણવ્યો છે. અને એ ભગવાનનું સામર્થ્ય એવું છે, એમની તાકાત એવી છે. મેં એક વાર કહેલું કે હરડે છે ને એને મારું નામ ખબર નથી, હરડેને એવો ભાવ પણ નથી કે મારું પેટ સાફ કરે, પણ હરડેનો સ્વભાવ એવો છે કે તમે હરડે લો બાકીનું કામ થઈ જાય. અને બીજા આખા જગતમાં આપણે કેટલું બધું એવું શ્રદ્ધાથી માનીએ છીએ, ક્રોસિંગ લઈએ ને તાવ ઉતરી જાય છે, આપણને ખબર જ છે. તો એમ લખ્યું છે કે આ પરમાત્માનું સામર્થ્ય એવું છે કે તેમની ભક્તિથી ભક્તના સર્વ મનોરથો આપમેળે પૂરા થાય છે. કેમ કે તીર્થંકરની ઉપાસના એ સર્વગુણની ઉપાસના છે. ભગવાનની કલ્યાણ કરવાની ભાવના એટલી બધી તીવ્ર હોય છે કે આમ 60 યોજન દૂર પેલો ઘોડો હોય, આગલા ભાવમાં એનું યાદ આવે છે કે આ તો કલ્યાણ મિત્ર હતો છે, કે એને તારવા માટે ક્યાંય ને ક્યાંય જાય છે પ્રભુ. 800 કિલોમીટરનો વિહાર કરે છે. ખાધીશ્વર ભગવાન તો 12 મહિના સુધી તપશ્ચર્યા કરી બાહુબલીએ, અને પછી એમની બાહુબલીની ચિંતા કરે છે કે જાઓ બહેનો, તમે એને કહી આવો કે વિરામોરા ગજથકી હેઠા ઉતરો, અહંકાર નામનો હાથી છે એનાથી તમે નીચે ઉતરી જાઓ. શાસ્ત્રો લખે છે કે શક્તિ સંપન્ન લોકોએ અવશ્ય મેં ઘર દેરાસર બનાવવું જોઈએ. અને હું તમને એક બીજી વાત કરું, મથુરામાં જે ઘરની અંદર ઘર દેરાસર હતું એ ઘરની અંદર કોઈ મારી મરકી નહોતી આવી. મથુરામાં એક પણ ઘર એવું નહોતું કે જેમાં ઘર દેરાસર ન હોય. તમે વિચાર કરો શું ઘર દેરાસરની તાકાત હશે. મેં લાતુરના ધરતીકંપની વાત સાંભળેલી કે જે ઘરની ભીત ઉપર એક ભગવાનનો ફોટો હોય ને એ ઘરની ભીત પણ નથી પડી. પ્રભુ આવે એટલે આખું વાતાવરણ બદલાઈ જાય છે. આપણા ઘરમાં 4 મેમ્બર હોય ને ભગવાન આવે એટલે આપણે 5 થઈ જઈએ. પછી ઘરની સોનાનો આ ઘરેણા લેવા જઈએ તો પહેલાં ભગવાનનું આભૂષણ લઈએ, કપડાં લેવા જઈએ તો પહેલાં ખાદીના અંગૂઠના શોધીએ ભાઈ ક્યાં મળશે. ઘરની કોઈ પણ વસ્તુ આવે તો પહેલાં પ્રભુની વસ્તુ આવે. કેરી ખાવાનું શરૂ કરો, પહેલાં ભગવાનને ચડાવો, પછી આપણે કેરી ઘરમાં ખાવાની. નવું કંઈ પણ ફ્રૂટ આવે પહેલાં પ્રભુને ચડાવવાનું. અરે લોકોએ પોતાનો પર્સન્ટેજ ભાગ 5-10% ગ્રોસ સેલના 1-2% એવી રીતે રાખેલા છે. ગ્રોસ પર તમે 2% રાખો એટલે નેટ પ્રોફિટના 20% થઈ જાય. કેમ કે આ ભગવાન એ મારા ઘરના સભ્ય છે. વારે વારે એની યાદ આવે, કંઈ ભૂલ કરતા હોય તો કે નહીં ભગવાન બેઠા છે, આપણાથી આવું કામ ન થાય. નાના બાળકોને તો શું સંસ્કાર મળે છે. અમારી ઘરમાં નાનકડી દીકરી જ અહીંયા આવીને સામે બેસી જાય સાંભળવા માટે 2 કલાક સુધી. એને ખબર પડે છે કે આ નૌકાર ગણાય છે, આ ગીત લેવાય છે, સારા વચનો, કંઈક ને કંઈક ઓદળો પડે તો ધૂળ લીધા વગર ઉગતો નથી. એ સંસ્કાર એને ભવિષ્યમાં ક્યાંક કામ આવવાના છે ચોક્કસપણે. પેલો ખેતરમાં ખેડૂત આડા અવળા બીજ વાવે તો પણ જો આટલો બધો મોલ ઉગી જતો હોય છે, તો આપણે તો વ્યવસ્થિત રીતે સમજણપૂર્વક અને સિસ્ટમેટિકલી શાસ્ત્રોના આધાર સાથે, મહાપુરુષોના કોટેશન સાથે,
ગુરુદેવની જે વાત સાંભળેલી છે ગુરુદેવોની, કેટલા બધા મહાત્માનો ઉપકાર છે આપણા પર. એટલે માટે કહું છું જીન વાણીનું શ્રવણ કમ્પલસરી છે આપણા માટે. સમજો, અત્યારે વ્યાખ્યાન ચાલતા હોય તો હું અહીંયા વક્તવ્ય ના આપું, હું વ્યાખ્યાન સાંભળવા જઉં. મારા માટે એ મહત્વનું છે વધારે. અત્યારે કમનસીબે આપણે 1 કરોડ રૂપિયા કમાવાના હોય તો આપણને કોઈ દિવસ કોઈને પૂછવા જવું પડે છે કે લાવો 1 કરોડ કમાવ કે નહીં. એમ ભગવાનનું દેરાસર બનાવવા માટે અંદરથી એવો ભાવ જાગે કે એના વગર હું રહી જ ન શકું. ઓછા ભાવ આવે છે આપણને, કેમ તો કે ભગવાનના સ્વરૂપને સમજતા નથી, 63 સલાકા વાંચતા નથી. એ ભગવાનની શું તાકાત છે, એમનું શું રૂપ છે, એમનો શું મહિમા છે, એમના શું ગુણગાન છે, એ ગુણોથી કેવી રીતે પરાકાશ થાય છે એ જો સમજીએ. એક ક્ષણ પણ ભગવાન વગર ન રહી શકાય, એક ક્ષણ પણ. ઘણી વાતો આજે કરવાની છે, પ્રશ્નો પણ ખૂબ સુંદર આવ્યા છે. છેલ્લે હું પ્રશ્નોત્તરી લઈશ, પણ આ ઘર દેરાસરની મહત્તા મેં પોતે મારા જીવનમાં, મને અમારા ગુરુદેવે કહેલું કે હું બીજે ક્યાંય જતો નથી, પણ જેના ઘરમાં ઘર દેરાસર હોય તો હું બોલાવ્યા વગર જઉં છું. આ વાત સાંભળીને અમે ઘર દેરાસરની પ્રતિષ્ઠા કરેલી, 30 વર્ષ પહેલાંની વાત કરું. પછી 15 વર્ષે ગુરુ ભગવાન પધારેલા, પણ ત્યારે 122 આચાર્ય ભગવાનમાંથી આ 30 વર્ષમાં, એ વખતે 122 આચાર્ય ભગવાન તો હશે, અમે ગણતરી કરી, એમાંથી 100 જેટલા આચાર્ય ભગવંતોના પગલા અમારા ઘરમાં થયા છે. જે કોઈ મહાત્મા અહીંયા પધારે એમને બોલાવવા ન જવું પડે, આપણને ખબર પણ ન હોય ત્યારે આવીએ દર્શન કરીને નીકળી જાય. નહીં તો મહાત્માને બોલાવવા હોય તો કેટલી મુશ્કેલી હોય, અઠાઈ કરવી પડે, માસિક જમણ કરવું પડે, 108 આમેલ તો મહાત્મા પધારે, એમને એમ થોડી પધારે છે. પણ પ્રભુજી હોય તો બોલાવવા પણ ન જવું પડે, કેટલો મોટો આ બેનિફિટ છે. એ મહાત્મા આવે એટલે 2 શબ્દ સારા કહીને જાય. અમારે તો એક જ વ્યાખ્યાન આપી દીધું કે અપમાન એમ એવું જ જાય કે તું આજુબાજુ બહાર નહીં લડ, બધાની સાથે તારી કુસ્તી નહીં કર, તું તારા આત્મા સાથે લડ, કર્મો સાથે લડ. અપમાન એમ એવું અંદર જા અને અંદરની લડાઈ ચાલુ કર. બહારના શત્રુને જીતે ને તો રાજા કહેવાય, પણ અંદરના શત્રુને જીતે ને મહારાજા કહેવાય. આવો શ્રુત સામાયિક લઈ લઈએ. ત્યારબાદ મારે એક 5 મુદ્રા બતાવવી છે તમને, નમસ્કાર મહામંત્રની, એ સાથે લઈને પછી આપણે આજનો સ્વાધ્યાય આગળ ચાલુ કરીશું. નમોરિયંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો વૈજ્ઞાનમ નમો સભ્ય સાહુણમ ઈશોપંચન મુકારો સભ પાપણાસણો મંગલાનંદ સભ્યસી પરમમ વૈ મંગલમ પંચિંદ્ય સભણુ તહ નવ્ય બંબચર ગુપ્તિ પંચવ્યાર્તો પંચ સમયોતિ ગુપ્ત 36 ગુરુમચ્ય ઈચ્છામી કમાસમણ વન્ય ઉમજાવણ જાય ની સિંહ મથયણ વન્નામી એક લોકસ ચંદ્રસિંહ 4 નો કોણ કહશે. શ્રી સંવાયન સૂત્રની અંદર અભિધાન ચિંતામણી કોષ છે, એમાં
પ્રભુની વાણીના 35 ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. કેવી મીઠી મધુરી પ્રભુની વાણી હોય છે. મેં ગઈકાલે 34 અતિશયો કીધા હતા. મને કોઈની રિક્વેસ્ટ પણ આવેલી કે 35 વાણીના ગુણો વિશે વાત કરજો. હું ઝડપથી આગળ વધી રહ્યો છું. ઓમ અરહમ પ્રસિદ્ધ ભગવાનમાં તો વારે વારે બોલવાનું છે કે ભગવાન તમે અમારા પર કૃપા કરો, અને જુઓ તમે માંગશો તો મળશે, માગ્યા વગર તો માં પણ નથી પીરસતી. ભગવાનને કહો તો ખરા કે તમે મારા પર કૃપા કરો અને તમે ઘર દેરાસરમાં બિરાજમાન કરશો. અમારે ત્યાં તો એવું બનેલું કે આસો સુધ એકમને દિવસે એક વખત હું રાજીવ દીક્ષિતજી સાથે એક વક્તવ્યમાં હતો બોરીવલીમાં. મને ઘરેથી ફોન આવ્યો કે તમે જલ્દી આવો, સરસ્વતી માતા ઉપર અમીજરણા થયા છે. મારા શ્રાવિકાનો અને પુત્રનો તે દિવસે જન્મદિવસ હતો. દોડ્યો હું આવીને, ખાલી આમ એક ટીપુ સુકાઈ ગયેલું જોયું, પણ મેં કીધું આ લોકો નસીબદાર છે કે એમને જોવા મળ્યું અને મને તો કંઈ જોવા ન મળ્યું. મેં કીધું પૂછ્યું એમને કે શું થયું. મને કે દીકરો પૂજા કરવા ગયો. જો ઘરદેરાસર નાનો હતો બાળક, બીજા ત્રીજા ધોરણમાં કંઈક ભણતો હશે. સંસ્કાર સોસાયટીમાં બધા ઘરદેરાસરમાં સાંભળવા બેસી ગયા છે. ખૂબ અનુમોદના ઘર દેરાસર હશે. એક દીક્ષા અને એક દેરાસર અમારા ગુરુદેવ કહેતા હતા કે એક એ ઘર તરી જાય છે. જે ઘરમાંથી જે ઘરમાં ઘર દેરાસર હોય ને એ ઘરમાં દીક્ષા થયેલી હોય એ ઘરમાં બધા સભ્યોનું કલ્યાણ થાય છે. જેને કલ્યાણ કરવું છે આજે નક્કી કરો, ચાહે કુછ ભી હો જાવે, ભગવાન વગર અમે નહીં રહીએ. આજે બધાને ફ્લેટ ઊંચે ઊંચે લેવા પડે છે, 5માં 10માં 15માં 20માં માળે. આપણે મહાત્માઓને વિનંતી ન કરીએ આટલે લાંબે પધારો, પણ ઘર દેરાસર હશે. સુલસાબેન તમારા પિતાશ્રીએ તો એટલા બધા નૌકાર ગણ્યા છે, કેટલા બધા ભગવાનની પ્રતિષ્ઠા કરાવેલી છે મને ખ્યાલ છે. અને રોજ મને કહેતા, ઉંમર 70-80 વર્ષ થયા પછી, 75 વર્ષ થયા પછી, મને કે રોજ 7-8 કલાક નૌકાર ગણું છું. જેને પોતાના જીવનનું મંગળ અને કલ્યાણ કરવું છે. આચાર્ય ભગવંતનો ગઈકાલે મેસેજ પણ આવ્યો છે શ્રી વસંતભાઈ પંડિતજી હસ્તક, કે આખા વિશ્વના બધા લોકોને નૌકાર ગણાવવાનું તમે આહ્વાન કરો. એક જૈનના ઘરમાં પ્રત્યેક ઘરની અંદર પ્રત્યેક સભ્ય મિનિમમ 108 નૌકાર ગણે. આપણે વિશ્વને બતાવવું છે, આપણા ભગવાને કહ્યું છે આખા વિશ્વનું કલ્યાણ કરવું છે, તો એક એક ઘરની અંદર એક એક સભ્ય મિનિમમ 108 નૌકાર ગણે. અરે ભૂલી જવાય તો શું કરીએ, 10 મિનિટ આપણે નથી આપી શકતા પ્રભુના શાસનને. અને વિશ્વના કલ્યાણ માટેની આ વાત છે પુણ્યશાળીઓ. 3 કરોડ લોકો રોજ 108 નૌકાર ગણે તો શું થાય. 2.5-3 કરોડ જૈનો હશે, કમ્પલસરી થઈ જવું જોઈએ બધાના ઘરમાં. જૈન જો 108 નૌકાર વગર ન ચાલે. તમે જુઓ શું આધ્યાત્મિક શક્તિની એક ઉર્જા પ્રગટ થાય છે, અદભુત. 268 અખંડ પીઠ ગાયત્રી મંત્રની છે, નમસ્કાર મહામંત્રની એક પણ પીઠ નથી પુણ્યશાળી. એક જગ્યા એવી ન હોય કે જ્યાં 24 કલાક નૌકાર ચાલે. આજે વિજ્ઞાન મળકે છે કે 12 વર્ષ સુધી તમે એક પણ મંત્ર એક જ જગ્યાએ ગણ્યા કરો, અને પછી ત્યાં તમે કોઈ નવા માણસને બેસાડો જેને આ મંત્ર ખબર ન હોય, તેની વેળે એ મંત્ર એ ગણવા માંડશે. ભાઈખરામાં પાઠશાળામાં એક એવી જગ્યા છે કે અનેક પંડિતવરીઓ અને કેટલા લોકો ત્યાં બેસીને ગાથા ગો, કે પછી ન આવડે ને કે જો પેલી જગ્યા પર બેસ, ત્યાં બેસીને ગો, તને આવડી જશે. એ જગ્યાનો પણ એક પ્રભાવ થાય છે. અમે નૌકારધામ ત્યાં પાલિતાણામાં સર્જન કરવામાં આવી રહ્યું છે. સૌભાગ્ય છે કે ત્યાં સાથે જોડાવાનું એક મોટો લાભ મળ્યો છે. અમે ત્યાં એક અખંડ પીઠ સ્થાપવાની પ્રયત્ન કરીએ છીએ. આખા વિશ્વની ઉર્જા, આખા વિશ્વનું મંગળ, આખા વિશ્વને એક રસ્તો બતાવે, એક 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 માર્ગ ચિંધી આપે, આપણા લોકોની જવાબદારી છે. હું ઝડપથી 35 ગુણોનું વર્ણન કરું છું. સંસ્કારત્વ હોય છે એટલે સભ્યતા, વ્યાકરણવાળું હોય છે, ઉચ્ચ સ્વરે બોલાતા હોય છે ભગવાનની વાણી. ઉપચારોપેત હોય છે. હું શાસ્ત્રીય શબ્દો નથી વાંચતો, ગુજરાતી જ વાંચું, નહીં તો ઘણો સમય જશે. મેઘ જેવી ગંભીર એમની વાણી હોય છે. પ્રતિધ્વનિ એટલે પડઘાવાળું હોય છે. સરળ હોય છે, માનકૌશ રાગમાં હોય છે. મહાન વ્યાપક અર્થવાળું હોય છે. પૂર્વ અને પછીમાં વિરોધવાળું ન હોય, વધતો વ્યાઘાત. હું કંઈક બોલું અને પછી કંઈક એવું બોલું કે જે મારી જ વાતનો વિરોધ કરતા હોય તેને વધતો વ્યાઘાત કહેવાય. તો વ્યાઘાત વગરનું હોય છે. સિદ્ધાંતના, ઈષ્ટ સિદ્ધાંતના સમર્થન વાળું હોય છે. પાછું સંદેહ રહિત હોય છે, કંઈ શંકા ન પડે કે આમ હશે કે નહીં હોય.
બીજા દૂષણ ન બતાવી શકે. હૃદય ગ્રહ હોય છે, પ્રસન્નતા થાય એવું હોય છે, પરસ્પર સાપેક્ષ હોય છે, એટલે રિલેટિવ હોય છે, તત્વને અનુરૂપ હોય છે, દેશ કાળને પાછું ઉચિત હોય છે, સુસંબદ્ધ હોય છે, એટલે વિષયાંતર વાળું ન હોય, ક્યાંય તેમાં સ્વપ્રશંસા ના આવે ને પરની નિંદા ના આવે. અને સુંદર મજાની વિશ્વની ભૂમિકાને અનુસાર હોય છે, ઘી ગોળની જેમ સુખાકારી હોય છે, પ્રશંસા પામેલી વક્તવ્ય હોય છે, બીજાના હૃદયને વેધનારું હોય છે. આપણે કોઈ મહાત્માના વ્યાખ્યાનમાં જઈને આંખમાં આંસુ પડી જાય છે, 3.5 કરોડ રોમરાજી વિકસ્વર થઈ જાય છે, ત્યારે એમ વિચાર આવે કે ભગવાનની દેશનામાં શું થતું હશે, અહીંયા જો આટલો આનંદ આવે છે. ઉદાર હોય છે એટલે અતુચ્છ અર્થને કહેનારું હોય છે, ધર્મ અને અર્થથી પરિવરેલું હોય છે, વચન દોષ રહિત હોય છે, વિભૂષ દોષ રહિત હોય છે, સતત કૌતુક ઉત્પન્ન કરનાર હોય છે. તરત એમ થાય કે હા હવે શું આવશે, હવે શું આવશે, અરે શું વાત છે, ઓહો આવું આવું આવું. અનબિલીવેબલ હોય છે, અદભુત હોય છે, નો વર્ડ્સ ટુ એક્સપ્રેસ, અનપેરેલલ હોય છે, કમ્પેરિઝન ના થઈ શકે એવી ભગવાનની વાણી હોય છે, અતિ વિલંબથી રહિત હોય છે, દ્રુત અને વિલંબિત દોષ ના હોય. મેં એકવાર કહ્યું હતું ને કે જનગણ મને 52 સેકન્ડમાં જ પતે, રાજદ્વારી પ્રસંગો હોય તો એ રાષ્ટ્રગીતની પણ એક મર્યાદા હોય છે, એના નિયમો હોય છે કે તમે રાજદ્વારી કોઈ પણ પ્રસંગમાં જાઓ તો 52 સેકન્ડમાં તમે કોઈક વાર ટ્રાય કરજો જોવાની. દ્રુત અને વિલંબ એટલે બહુ બહુ ઝડપથી પણ ન બોલે, બહુ ધીમે ધીમે પણ ન બોલે, બંને દોષથી રહિત હોય છે, વિવિધતાયુક્ત હોય છે, અન્યથી વિશેષ હોય છે, સત્વ અને સાહસની પ્રધાનતા વાળું હોય છે, તમારામાં સત્વ પ્રગટાવે, સાહસ પ્રગટાવે કે ચલો આ સંસાર છોડી દેવા જેવો છે. બે પદ વચ્ચે પાછું આત્રા વાળું હોય છે, એકદમ સ્પીડમાં ન બોલે, અખંડ ધારાબદ્ધ હોય છે, અને વક્તાને જે સુખપૂર્વ કહેવાનું હોય તે કહી શકાય તેવું હોય છે. શું અદ્ભુત વાણીના ગુણો છે. આપણે ઘણીવાર બોલીએ કે 35 ગુણ તે 35 ગુણ છે, આ અરિહંતની કૃપાને હજુ આપણે સમજ્યા નથી, આપણે એની સાથે કોઈ જ ગોઠડી નથી માંડી. બાકી હું તમને વિશ્વાસપૂર્વક કહું છું કે તમે તમારા મનમાં જે વાત હોય ભગવાનને જઈને કહો. 6 મહિનાની ભૂખ તરસ તો મટાડે, પણ સર્વને સર્વની ભાષામાં એક વાક્ય બોલે, 5 લાખ જણા હોય તો 5 લાખ જણાને પોતાના ક્ષયક્ષમ પ્રમાણે સારી રીતે સમજાય, જેનું જેવું લેવલ હોય એ પ્રમાણે સમજાય. એને મનમાં શંકા થાય કે અરે આમ કીધું તો હવે શું હશે, તો ભગવાન એ જ બોલે જે તમને મનમાં શંકા થાય, એનો જવાબ તરત આવી જાય, દરેકને જવાબ મળે પાછો, એમ એ જોવાની ખૂબી છે. અને અર્થથી ગંભીર હોય, એક એક વાક્યના અનંત અર્થો નીકળી શકે એવી પ્રભુની વાણી હોય, એની પર જે વિશ્વાસ રાખે છે, એની પર જે શ્રદ્ધા કરે છે, એની સાથે જે એકાકાર થાય છે, એના જીવનમાં મંગળ અને કલ્યાણની પરંપરાની ચિંતા છોડી દેવાની, બસ પછી પ્રભુ કરે. એક ભાઈ ઉપર ચડતા હતા મારી સાથે જ, નીચે આવ્યો ત્યારે મને ઘેટીની પેલા લિંગરાજના હડા પર મળ્યા 3-4 વાગે. અરે મેં કીધું ભાઈ આપણે તો સાથે ચડતા હતા. અરે હું એક દિવસ રાગથી રોગ કેવી રીતે જાય એનું લેવાનો છું, આમાં જ છે, કયા રાગથી કયો રોગ દૂર થાય એની સુંદર મજાની વાત આપની સમક્ષ કરવાનો છું. કે માલકોંસ રાગથી શું થાય, પ્રભુ કેમ માલકોંસ રાગમાં દેશના આપે, પથ્થર પણ પીગળી જાય માલકોંસ રાગ ગાય ને, કાં તો હૈયું છે, હૈયું કેમ ના પીગળે. મેં એકવાર એનું તાનારીરીનું દ્રષ્ટાંત પણ આપેલું, મેઘમલા રાગ માટે દરેક રાગમાં તાકાત હોય છે, કઈ માણી કોણ કેવી બોલે છે, કયા સૂરથી બોલે છે, કે પહેલી કાળીથી બોલે છે, બીજી કાળીથી બોલે છે, ત્રીજી કાળીથી બોલે છે, તો એનું ભવિષ્ય ભાંખી શકાય કે એનું જીવન કેવું હશે, એટલું બધું એની અંદર લખેલું છે.
વૈરાગી રાગ ગાય તો એવા એવા દેવો પેદા થઈ જાય, ત્યાં ભૈરવી ગાય તો ભૈરવ પેદા થઈ જાય, સરસ્વતી માતા પેદા થઈ જાય, એવા રાગો છે. પણ અમારા આચાર્ય ભગવાન અડિયન સિદ્ધુરીજી મહારાજ એક વખત ડોક્ટરને બતાવવા ગયા, કેમ કે એટલો બધો શ્વાસ ચડે, પાંચ દસ પગલા પણ ન ચાલી શકે. ડોક્ટરે એમને કીધું તમે બહાર બેસો, ને એમના સાથે જે ભાઈ બોલાવેલા એને કે તમારા શું થાય, કે સાહેબ મારા મોટા ભાઈ છે, તો કે બે ચાર દિવસ જીવશે, ગુણશીલ એમનું નામ. એમને એમને તિરાડમાંથી જોયું કે ડોક્ટર આમને મને બહાર બેસાડ્યો, નક્કી કંઈ ગંભીર વાત કે છે. એમને ફોટો દેખાડ્યો એક સેકન્ડ, જો આ બાજુનું ફેફસું જ નથી, હાડકા હોય તો રેઝ એમાંથી અટકે ને એક્સરેમાં આવે ને, બધા હાડકા ખવાઈ ગયેલા હતા. પેલા ત્યાં બેઠા નહીં, ગુણશીલ નામના શ્રાવક કીધા વગર ઉપયા ધીમે ધીમે બસ સ્ટેન્ડ પાસે, અને ત્યાંથી પાલીતાણા ગયા. એમને એમ થયું કે હવે મૃત્યુ આવવાનું છે, તો પાલીતાણા ગયો છું. આ એમણે પોતે મને કહેલી વાત કરું છું. જાહેરમાં કારતક સુદ 14 દિવસે જ્યારે બધા ફાગણો દાઠમની જે બોલી બોલાય છે અભિષેકની દાદાની હાથા ગાથામાં, ત્યાં બધા ગુરુ ભગવાન તો બધા રહે, ત્યારે એમણે પોતે જે હાજર હતા ને મેં મારા કાને સાંભળેલી વાત કરું છું. આપણે ત્યાં આપણા આગમોની અંદર આ રાગની વાત કરેલી છે. બુક્સની વાત રહેવા દો, કયા આગમમાં શું લખ્યું છે રાગ વિશે હું તમને સમય હશે તો જણાવીશ, આજે નહીં તો કાલે જ્યારે પણ અનુકૂળતા હશે ત્યારે. અને ગિરિરાજના પાલીતાણા બસ સ્ટેન્ડ માન માન એક ઉપાશ્રી સુધી પહોંચ્યા. ગુરુ ભગવાન તો જોયું કે 3 પગથિયા ચડતા એમને 15 લાગી, 1 પગથિયું ચડીને ઉભા રહે, 5 શ્વાસ ખાય પછી બીજું પગથિયું ચડે. સત્ય ઘટના કહું છું. ગુરુદેવને કીધું ગુણશીલભાઈએ કે સાહેબ મને પૌષ જ લેવો છે. સાહેબ તો હોશિયાર હોય શાસ્ત્રના ચક્ષુવાળા, કે ભાઈ તમારે પૌષ જ નહીં લેવો, તમે સામાયિક કરો. કે આ સમજી ગયા કે મારો હવે છેલ્લો દિવસ લાગે છે આજે, નહીં તો ગુરુ ભગવાન પૌષ જ કેમ ન ઉતરે. એટલે કે હું એક અંદર રૂમમાં ગયો, ત્યાં કોઈકના ધોતિયા ખેસ પડ્યા હતા લઈને, ત્યાં તો હોય ઉપાશ્રીમાં બધું. તો રડો ને તો ભગવાન પધારે, આંખમાં આંસુ હોય અને હૈયામાં આગ હોય તો પ્રભુએ પધારવું જ પડે. આપણે કોઈ દિવસ ભગવાન સાચા છે અને જીવતા છે એવી રીતે એમની સાથે વાત નથી કરતા. બાકી તમે વાત કરો ને તમારી વાત ન સાંભળે તો તમારો જોડો ને મારો ગાલ. 6 સુધી રોજ કહો એને. આપણે કોઈને મેં કીધું ને ફોન લગાડી હતી 079 STD કોડ છે ને, 0 ઇઝ લોકલ ડિસકનેક્શન, 79 ઇઝ કનેક્શન. તો પૂર્ણ બનવું હોય તો પેલા શૂન્ય બનવું પડે, શૂન્ય લગાડો તો થાય, ન લાગે તો આપણે રીડાયલ કરીએ છીએ એક વાર બે વાર. એમ નમો એ હરિહંતાણમ ને મળવાનો STD કોડ છે. નમો હરિહંતાણમ, નમો હરિહંતાણમ. ન લાગે તો ફરી વાર લગાડો, 108 કરોડ વાર લગાડો, એક દિવસ લાગી જશે. એક વખત ભગવાન ફોન ઉપાડશે આપણો, બોલ બેટા શું કામ છે, બસ પ્રભુ તારા જેવા બનવું છે, બીજું કાંઈ નહીં, મારા દોષ જવા જોઈએ ને ગુણ. સંસારની કોઈ વસ્તુ માગવા જેવી નથી, બધું છે ને આખરે નાશવંત છે. તમે નહીં માંગો તો માગવાથી જે મળશે એના કરતા અનંત ગણું મળશે, અને પુણ્યાનુબંધી પુણ્યવાળું મળશે. તમે આત્માનું સુખ માંગો બસ. કયો મૂર્ખ માણસ એવો છે કે હાથે કરી પાણીને ડોળું કરે? એમને જ જો મળી જવાનું હોય ને એની અંદર પાછી રાગ ન થવાનો હોય તો ગાંડો છે. કયો ગાંડો માણસ એવો છે કે ભગવાન પાસે માંગીને સંસારના સુખો માંગીને? આ ઠીક છે, કોઈક વાર વિશિષ્ટ પરિસ્થિતિ હોય, મોક્ષનું લક્ષ્ય છે ને એની અંદર સમાધિ ન રહે એવી પરિસ્થિતિનું સર્જન થાય તો માગવાની છૂટ છે. પણ એ માગ્યા પછી મળે પછી પાછું મેઇન સ્ટ્રીમ પર આવી જવાનું હોય છે. આજે તો આપણે માગીએ મળે એટલે પાછા પાપ કરીએ સંસારનું. સંસારી સુખ ન મગા એ જ હું કહું છું. ફલાભી સંધિ રહિતમ એમ યોગ દ્રષ્ટિ સમુચ્ચયમાં લખ્યું છે કે આલોક અને પરલોકના સુખ માટે ધર્મ ન કરાય. પણ એકાંતે કોઈ વાત નથી, જ્યારે અનુ એવી પ્રતિકૂળતા આવી કે સામાયિકમાં મન નથી લાગતું તો ભગવાનને જ કહેવાય કે ભગવાન તમે આ રસ્તો કાઢી આપો. અને એ ક્લિયર થઈ જાય એટલે પાછું આપણે મોક્ષની સાધનામાં જોડાઈ જવાનું. આપણું ઊંધું છે કે સુખ મળે એટલે 5 ઇન્દ્રિય અને 6 મન એ વિષયમાં જલસા કરીએ છીએ. પ્રભુ હાજરા હજુર છે. તમે ચક્રવર્તી પાસે વીટી માંગો ને તો વીટી તો આપી દે, પણ ના માંગો ને તો ગામના ગામ આપે.
અસંકલ્પિત કલ્પ દ્રુમાય, આ ભગવાનના વિશેષણો જાણતા નથી ગુણો આપણે, કે હું સંકલ્પ ન કરું તો પણ ભગવાન મને કલ્પ વૃક્ષની જેમ ફળનારા છે. ફર્સ્ટ યુ ડિઝર્વ ધેન ડિઝાયર, સન્યાસી મહારાજ કહેતા હતા કે પેલા યોગ્યતા તો કેળવો. આપણને સારું છે બિલ ગેટ્સ નથી બનાવ્યા, નહીં તો આ વખતે અમે સાંભળી ન શકતા હોય. ચોક્કસ મગાઈને હંમેશા હું કહું છું કે માગવાથી ફળની વૃદ્ધિ થાય છે. બંને વાત તમને મળશે શાસ્ત્રમાં, આમ પણ મળશે ને આમ પણ મળશે. અનેકાંત વાતથી ચાલવાનું છે, કયા જગ્યાએ કયો નહીં અપ્લાય કરવાનો એ બરાબર આપણને આવડવું જોઈએ. હવે એક જગ્યાએ લખ્યું છે કે એક વખત ચારિત્ર લો તો સાત આઠ ભવ્ય મુક્તિ છે, એ બીજી જગ્યાએ એમ લખ્યું છે કે અનંત અવઘા થઈ ગયા તો એમ મુક્તિ નથી થઈ. તમે આને કેવી રીતે ઘટાડશો? ચારિત્ર કેવું હોવું જોઈએ એ તમારે ત્યાં સમજવું પડે. આપણે હું પોતે અવારનવાર કહું છું કે ભગવાન હરિભદ્રસિંહ મહારાજ કહે છે કે માગવાથી ફળની વૃદ્ધિ થાય છે, માગવું જ જોઈએ, પણ શું માગવું એ આપણને આવડવું જોઈએ. એવું માંગવાનું કે ફળની ઈચ્છાની પૂર્તિ નહીં, ઈચ્છાની નિવૃત્તિ થઈ જાય એવું માંગવું જોઈએ, કે જેથી કરીને ફરીવાર પછી માંગવાની ઈચ્છા જ ન થાય. એ તો ગયા ઉપર કે મેં જાતે ઔષધ લઈ લીધો ને ધીમે ધીમે ધર્મલાભ કહીને મીન્સ મધ્યાહ્ન વંદનામી કહીને બહાર નીકળ્યો. એમ થયું કે 2 કિલોમીટર દૂર છે, ધીમે ધીમે જો પહોંચી જવાય ત્યાં સુધી, કારણ કે શ્વાસ ચોલતો કે 3 કલાક લાગ્યા તરડી સુધી પહોંચતા, 9 વાગી ગયા પરસેવે રેપ જેમ, અને પહેલું પગથિયું ચડ્યું મને સાતાવળી ગઈ કે હાંસ કેટલા વર્ષ. બીજું પગથિયું કે 50% શ્વાસ મારા હતી, અને ગિરિરાજના 3જે પગથિયે હું આવ્યો તો મને આમ 20 વર્ષ પહેલાં જે પૂર્ણ શ્વાસ દીધેલો આજે આખો શ્વાસ શાંતિથી લેવા મળ્યો. એટલી શરીરમાં સ્ફૂર્તિ આવી કે હું ધડાધડ ઉપર ચડી ગયો દાદાના દરબારમાં. એ દિવસે કે મેં 3 જાત્રા કરી, ઉપવાસ હતો, સાંજે નીચે આવ્યા ગુરુદેવને વાત કરી વાસક છે, બીજે દિવસે 4 જાત્રા કરી. જે એક પગથિયું નથી ચડી શકતા, હું ભગવાનની તાકાતની વાત કરું છું તમને, એ 7 જાત્રા કરે છે 24 છઠ કરીને. અને પછી પોતાના ગામમાં જાય છે, બધા કે તમે ગોતાગોત કરતા તમે ક્યાં સુધી, કે હું કહીને ગયો હતો આ ભાઈને કે હું આવી રીતે જઉં છું. અને પછી ડોક્ટર પાસે બતાવવા જાય છે, ડોક્ટરે કીધું કે જે ભાઈનો એક્સરે છે ને એ ભાઈને લાવો, આ એ ભાઈ નથી કે. એ કે હું પાછો ગિરિરાજ પાસે આવ્યો અને કીધું કે તે તો મારા દ્રવ્ય રોગને દૂર કર્યો છે, ભગવાનને કહેવાનું છે ઘર દિરાશ્રમમાં બેસાડીને કે તમે મારા ભાવ રોગને દૂર કરી આપો. પાપની માફી માંગવા માટે કહ્યું છે કે તમે જઈને તમે ભવાલોતના લઈ લો મારા સાહેબ પાસે, એ જે પ્રાયશ્ચિત આપે કરો, એટલે આપણે એમાંથી બહાર. સવારના કરેલા પાપો હોય ને એટલે તો સાંજે પ્રતિક્રમણ કરીએ છીએ, આવશ્યક ક્રિયામાં એટલે જ બતાવ્યું છે. રાત્રિના કરેલા પાપ માટે રાય પ્રતિક્રમણ કરીએ છીએ. શ્રાદ્ધવિધિ લેવા માટેનું પણ એના બધા એડમિન ઘણીવાર વાત કરે છે. ઘણા બધા વિષયો છે, ઘણી બધી વાતો કરી શકાય, પણ 3 મે સુધીનો આપણી પાસે સમય છે અને મારે બીજા અનેક વક્તાઓને પણ તમારી સામે લાવવા છે. એક રાહુલ કપૂર જૈન છે, મોટિવેશનલ સ્પીકર છે, આપ સૌ એને જાણતા હશો, પૂરા વિશ્વમાં ફરે છે, નાની ઉંમર છે પણ ભગવાનના શાસન વિશે અદ્ભુત બોલે છે. ચરણ સ્પર્શ વિશેનો એનો કાર્યક્રમ અહીંયા આવશે થોડા દિવસની અંદર, અદ્ભુત હોય છે, કોઈ ચૂકતા નહીં, મોટાભાગે કરીને આવતા. હવે પછીના રવિવારે આવશે. બીજા ઘણા સ્પીકર્સના હું ટચમાં છું કે જેટલું નવું નવું જાણવા મળે આપણને બધાને, તો આપણે બધાને સાથે રાખી શકીએ. અનેક મહાત્માઓ પાસે વિશાળ ખજાનો છે, એ બધા ખજાનાનો અહીંયા હું તમને થોડી થોડી એની પ્રસાદી આપી રહ્યો છું, પણ મહાત્મા પાસે બેસીએ તો અરે જગતના સર્વજીવો માટે માગી શકાય. શિવમસ્તુ સર્વ જગત શું છે એ જ છે ને, ભલે તીર્થા ભવંતુ ભૂત ગણા દોષા પ્રે સર્વત્ર સુખી ભવંતુ લોકા. એ તો ભગવાને જ આપણને માગવાનું કીધું છે, આખા સર્વના જગતના સર્વ જીવોનું કલ્યાણ થાવ. એક નદીના કિનારે ત્યાં પ્રાર્થના કરવાની હોય છે કે ભગવાન આખા વિશ્વમાં જેટલા રોગી હોય બધાના રોગ દૂર થઈ જાય, તો એનો ફાયદો શું થાય ખબર છે? એ જે ભાઈને જે રોગ હોય ને એ પહેલા દૂર થાય. તમે આખા વિશ્વનું તમે મંગળ માંગો એટલે તમારું પહેલા થાય.
એમને મેં કીધું કે હે ભગવાન, તે મારો દ્રવ્ય રોગ દૂર કરજો, હવે ભાવ રોગને દૂર કરી આપ. અને આપ માનશો ને એમના પછી એની દીક્ષા થઈ એમની, અને 432 તો એમના શિષ્ય ગણેલી, 24 છટકરી સાત યાત્રા કરી. ધર્મમાં કોઈ જો સંતોષ ન હોય, એક વાર 24 છટકરી સાત કરી, હવે તો શું થઈ જાય, મોક્ષે ને. ખરેખ એમના એક સાધ્વીજી ભગવંત હતા, એમના શિષ્યાઓ બધા 109 વખત 24 છટકરી સાત યાત્રા કરી. બોલો, મને લોનાવાલા પાસે મળ્યા હતા, મેં કીધું સાહેબ 108 વાર, 109 વાર કેમ, કે એમની તબિયત સારી નહોતી પાલીતાણામાં, એટલે હું ઉપર ગયેલી. પછી તો સમાચાર ઉપર મળ્યા કે કાળ ધર્મ પામ્યા છે. રસ્તા તો અનેક બતાવે છે, પણ પ્રભુ આપણને ઉગારવા માટે આપણને જે યોગ અનુકૂળ હોય એ યોગ આપણને પકડાવી દે છે. અનેક પંડિત વર્યોના સંપર્કમાં છું, કહું તો છું જ કે શક્ય હોય એટલા બધા સારા પંડિત વર્યોને અહીં લઈ આવશું. સાધુજી વખતે કીધું કે હું ઉપર ગઈ અને છેલ્લે દિવસે કે 24 છટકરી સાત યાત્રા કરવાની હતી, એમાં પહેલે દિવસે 92 બંધ થઈ ગયું અંદરથી. એટલે એ જો તમે આપણે ખેતીની પાકે જે જવાનો રસ્તો છે આ બાજુથી બંધ થઈ જાય સંધ્યા સમય, કે હવે નીચે ઉતરું તો રાત પડી જાય એવું હતું. પાછું 7-8 કિલોમીટર આ બાજુ ક્યાં અંધારામાં પશુ પંખી બધા આવતા હોય, રાત્રે ડર લાગે. એટલે મેં હરિયંતસિંહ મહારાજ સાહેબને વિનંતી કરી ઉપર, એ વખતે કાળ ધર્મ પામી ગયા છે, હજી એમના અગ્નિ સંસ્કાર બાકી છે. અને કે ઉપરથી આકાશવાણી થી કે ઓ દરબાન, દરવાજા ખોલ દો. અને મેં આમ ઉપર જોયું, ઘનુભાઈને હું સારી રીતે ઓળખું છું, મારા વડીલ છે, ચોક્કસ આપણે એમને પણ કહેશું. ભવ્ય જીવન જે હું પ્રશ્નો લેવા જઈશ અત્યારે, તો મારે જે વાત કરવી છે ને, પ્રશ્નો હું છેલ્લે લેવાનો છું, અને ઘણા પ્રશ્નો છે, કમસે કમ 50 વધારે પ્રશ્નો છે. એ વખતે હું બધાના જવાબ આપીશ, ત્યારે મને તમે ફરી વાર પૂછજો. ભવ્ય એટલે મોક્ષમાં જવાની યોગ્યતા હોય એને ભવ્ય કહેવાય. અભવ્ય એટલે જિંદગીમાં ક્યારે પણ મોક્ષમાં નથી જવાનો તે. અને જાતિ ભવ્ય એટલે એમાં જવાની યોગ્યતા છે પણ જશે નહીં. જેમ સાધ્વીજી ભગવાન દીક્ષા લે, એટલે હવે લગ્ન તો કર્યા નથી એટલે એમને પુત્ર નહીં અવતરે, પણ એમનામાં પુત્ર અવતારવાની કેપેસિટી છે. એક પથ્થર બહુ જ મોટા સમુદ્રની અંદર નીચે પડેલો છે, એમાં પ્રતિમા બનવાની શક્યતા છે, પણ પ્રતિમા કોઈ દિવસ નહીં બને, કારણ કે એટલો ઊંડો છે કે ત્યાં કોઈ જઈ શકે એવું જ નથી. એને જાતિ ભવ્ય કહેવાય, જેમાં જવાની કેપેસિટી છે પણ જઈ નહીં શકે. પણ જેને શત્રુજે એનો સ્પર્શ કર્યો એના પર ભવ્યત્વની છાપ લાગી ગઈ. આપણે બધા પાલીતાણાનો તો સ્પર્શ કર્યો છે ને, આપણામાં મોક્ષમાં જવાની કેપેસિટી છે, પણ જેટલા ભવ્યો છે બધા મોક્ષમાં જશે એવું નથી. તો જો ભવ્ય બધા મોક્ષમાં વયા જવાનું, તો એક દિવસ બધા ભવ્યની સંખ્યા ખાલી થઈ જાય. જે પુરુષાર્થ કરશે એ બધા એમાંથી જશે. અને ભગવાન કહે છે કે એક નિગોદનું એક શરીર, અનંતા ગોળા, એમાંનું એક શરીર, અસંખ્ય ગોળા હોય એમાંથી એક શરીર લેવાનું, અને એ શરીરમાં અનંત અનંત જીવ હોય, તો એ એક શરીરમાં જેટલા જીવ છે એનો અનંતમો ભાગ જ અત્યાર સુધી મોક્ષમાં ગયો છે. બહુ જ ગંભીર વાત છે, આપણે ચોંકાવી દેવી વાત છે, કે હવે હું પછી ઠેકો લઈને ફરું કે આપણે તો પાલીતાણાની યાત્રા કરી લીધી, આપણો મોક્ષ નક્કી છે. પુરુષાર્થ કરશે એનો મોક્ષ નક્કી છે. ભગવાનને તમે હૃદયમાં બિરાજમાન કરો. ભગવાન એકવાર ઘરમાં આવ્યા, એ કે સાધુજી ભગવાન કીધું, દરવાને દરવાજો ખોલ્યો, મારા આંખમાં આંસુ આવી ગયા, ખબર નહીં ક્યાંથી સુવા, પણ મેઘ ગંભીર જેવો, આચાર્ય ભગવાન જેવો અવાજ. એક નાનકડો બાળક હતો, એ 11 વાગે સાડાનો કે 10 વાગે ઉપર ચડ્યો, બાજુમાં બધા બેઠા હતા 24 છટકેની સાત યાત્રાની એમની આખી ટીમ આવેલી. કોઈને પૂછી તારી કે મારી 2 થઈ ગયો, કે મારી 3 થઈ ગઈ, આ કે મારી તો અડધી એ નથી થઈ હજી. ગોરેગાંવમાં જવા નગરમાં એક દીકરો રહેતો હતો, એ રડતો હરિયન સિક્ષિમાર સાહેબ પાસે કે સાહેબ આ બધાનું નામ લખે છે, મારું નામ નથી લખતા. 24 છટકરી સાત યાત્રા કરું, સાહેબ કે તું ચિંતા નહીં કર, માથા પર હાથ મૂક્યો, જેને 24 છટકરી સાત યાત્રા કરવી હોય ને, આ આચાર્ય ભગવાનના નામની 108 વાર માળા ગણી લે, સહેલાઈથી થઈ જશે. આજે પણ એ લોકોને સહાય કરે છે. પેલા લોકો શું કામ નામ ના લખે, 1008 જણા ગયા, એમાંથી એક જણા ઓછો કરે તો એમને પર્સન્ટેજ એમને કહેવા હોય એમાં વાંધો આવે ને, કે ભાઈ આને નથી કે ખબર નથી કે આ બાળક 4th માળે રહે છે જવાહરનગરમાં, તો એના પિતાશ્રી
પેલા માળે ઘર લેવાનું વિચારતા હતા કે ઉપર ચડે મહાત્માને લઈ જાય, લાવે તો એટલો ધાફી જાય, દોડા દોડી કરે, આમ લાલ ટમેટા જુઓ, પણ શરીર વજન વધારે. બિચારો 9:30-10 વાગે ઉપર ચડ્યો, બધા તો 6 વાગ્યામાં ત્યાં બારી પર ઉભા હોય. અને ભગવાનને કીધું કે નીચે જવા એવું છે ને, હે આદિનાથ ભગવાન તું કૃપા કર, ગમે તેમ મને નીચે પહોંચાડી દે ગેટીની ભાગ સુધી. આ બધાની 2-3 યાત્રા થઈ ગઈ. એ તો હૃદયથી માંગે ને, 11:30-12 વાગે નીચે 2200 વર્ષ પ્રાચીન ઘેટીના પાગ ઉપર ભગવાન છે, આદિશ્વર ભગવાન. કોઈ વાર જાઓ તો ખરા ત્યાં, અને બેસતા જ નથી આપણે. શું પરમાત્મા બિરાજમાન છે, 27,007 ભગવાન શાસ્ત્રોમાં લખ્યા છે, 1500 ભગવાન તો અત્યારે છે ત્યાં. એક એક ચડ્યા હતા, જોયા જ કરીએ, નિરખ્યા જ કરીએ. બસ એ જે આકાર છે એમનામાંથી જે શાંત અને પ્રશાંત રસ ઝરે છે, અદભુત એની તાકાત છે. અરિયંત સિદ્ધેશ્વરજી મહારાજ એ પરમાત્મા એવા એમનો આશીર્વાદ પડે કે છોકરો ધીમે ધીમે ઉપર નીચે ગયો. પછી નીચેના આદિશ્વર ભગવાને કે જો ઓલા ઉપરના આદિશ્વર ભગવાને મને નીચે મોકલ્યો છે, હવે તમે કૃપા કરો મને પાછો ઉપર ચડાવી દો. કે અમારે સંસારમાં પણ 2 મિત્રો એકબીજાને સહાય કરતા હોય છે, તમારા ઓલા ભગવાને મોકલ્યો, હવે તમે મને ચડાવી દો. બાળક નિર્દોષ ભાવે બોલતો હતો. એ બાળક ઉપર ચડી ગયો, તે દિવસે 3 જાત્રા કરી અને બીજે દિવસે એણે 4 જાત્રા કરી, એણે પણ 7 જાત્રા પૂર્ણ કરી. જ્ઞાનકડો બાળક બધાને પૂછતો 11-12 વાગે તારી કેટલી થઈ. અરિયંત સિદ્ધ સુરી સૌજી મહારાજ સાહેબ એમનું નામ છે, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન. બોલે કે મારી 2 થઈ 3 થઈ, અને બીજે દિવસે એને મળ્યા 11-11:30 વાગે તો કે મારી 6 થઈ ગઈ. કે શું વાત કરે, કાલ તો તારી હજી 1-2 થઈ હતી ને આ ટાઈમે તું 11 વાગે મારી 6 થઈ ગઈ. કે કોઈ ગુરુ ભગવંત આવ્યા હતા મારો હાથ પકડવા માટે, અને મને બહુ ઝડપથી ઉતર, મને થાક ન લાગ્યો કે એટલો સ્પીડમાં ચઢાવ્યો ઉતાર્યો, મને ખબર જ ન પડી ક્યારે મારી યાત્રા થઈ ગઈ. એને વર્ણન કર્યું કેવા હતા. એ જ વખતે નીચે કાળ ધર્મ પામેલા બધા હોશિયાર છોકરાઓ હતા, ને એમને રસ પડ્યો કે નક્કી આમાં કઈ એને અગોચર શક્તિની સહાય થઈ છે. એક જ યાત્રા બાકી અને ઉતર્યા નીચે, અને પછી બધા ગુરુ ભગવંત પાસે લઈ ગયા કે આ મહાત્મા આવ્યા હતા, આ મત કે આ બધા નહીં. અને જ્યાં એમને પેલી પાલખીમાં રાખેલા ત્યાં લઈ ગયા. આ હતા તો કે આ જ આવ્યા હતા. એ વખતે તો એ આગલા દિવસે કાળ ધર્મ પામેલા છે, પણ એ આજે પણ આવીને સહાય કરે છે. એ સાધી જો કહેતા હતા કે હું આમ 60 ફૂટ ઊંડા ખાડામાં પડી, પાત્રા અને દાંડો નંદભાઈ જાય ને તો એમને ઘણી મુશ્કેલી થાય. એટલે પેલા જોયું કે પાત્રા અને દાંડો કે બધું બરાબર છે, કે શરીરમાં કે એક ફ્રેક્ચર નથી થયું, કે આરામથી પડતી વખતે અરિયંત સિદ્ધેશ્વર મહારાજ મારા ગુરુદેવને યાદ કરે, ગુરુદેવ બચાવો જો, એમના મોઢે સાંભળેલી વાત કરું છું. પરમાત્મા એક પોત હૃદયમાં ગાદી નસીન થયા, એને પછી ગાંડા ઘેલા બનીને ભક્તિ કરવાની. અનેક એવા પુણ્યશાળીને હું ઓળખું છું. અમે અરવિંદભાઈ બોરીવલી વાળાનું ઘરદેરાસર જોયેલું અને મને ઘરદેરાસર બનાવવાનું મન થયું. અમારે ત્યાં ઘરદેરાસર જોયું ને વન રૂમ કિચનમાં સામે ગિરીશભાઈ રહે છે સિદ્ધ ક્ષેત્રમાં, એમણે ઘરદેરાસર બનાવ્યું ખાલી વન રૂમ કિચનમાં. જેના મોટા મોટા ફ્લેટ્સ એ લોકો ચિંતા કેમ કરે છે, 1 બેડરૂમ હોલ કિચન હોય એમાં પણ ફ્લેટ બની શકે છે, એ જગ્યા અલાયદી હોવી જોઈએ. પ્રભુની આજ્ઞા છે કે દરેક જીને સંપન્ન શ્રાવકોએ શક્તિ સંપન્ન શ્રાવકોએ જીન મંદિર બનાવવું જ જોઈએ, ઘર દેરાસર વગર ચાલે જ નહીં. અહીંયા મહારાષ્ટ્રમાં જેમને 36 કરોડ નવકાર ગણેલા યશોદેવ સુરેજી મહારાજ ખાલી સિંગલ રૂમમાં રહેતા હોય ને એના ઘરમાં 1 અંગુલ માપની પણ એમને પ્રતિમાઓ ભરાવેલી છે. એક જ ઘર હોય ત્યાં જ રહેવાનું, ત્યાં જ સુવાનું, ત્યાં જ ખાવાનું, છતાં ભગવાન હોય. આપણે મોટા ફ્લેટ હોય એમાં શું વાંધો છે, ચિંતા નહીં કરો, લઈ આવો. તમારા જે જન્માક્ષર હોય ને એ આપવાના, મુખ્ય શ્રાવક ઘરનો જે મેઇન માણસ હોય એના, બીજા બધાના પણ આપવાના. એની રાશિ ને નક્ષત્ર પ્રમાણે ભગવાન આવે, એની લેણા દેણી આવે કે આ ભગવાન સાથે તમારી કેટલી લેણા દેણી છે. જે મારી રાશિ મેષ છે, અતુલ અ પરથી નામ બન્યું, પણ ત્યારે તો આપણે નાના હોય એટલે આપણને ખબર ન પડે. હવે વાંચીએ ત્યારે કે નક્ષત્રને પણ જોવું જોઈએ, એમાં રસ્વ દીર્ઘ આવે.
કારણ કે 12 રાશિ ને નક્ષત્ર 27 એટલે 18 નક્ષત્ર માં એક રાશિ એટલે ઓલ ડિટેલ માં આપે. મારું લી પરથી નામ પડ્યું તો મારો હજી વધારે વિકાસ થશે, કારણ કે અતુલ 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 અ અ મને વધારે સંભળાય. જેટલા મારા કાનમાં એ શબ્દ આવે એટલી વાર એની ઇમ્પેક્ટ મને પડે. તો લી પરથી આવે તો એમ આપણા ભગવાનનું નામ પણ હોય, ભગવાનનું નામ પણ આપણી રાશિ પ્રમાણે આવે. 24 તીર્થંકરમાં આમ એક ભગવાનનું નામ પણ તમને અંદર ઘંટ વાગશે, સંકેશ્વર પારસનાથ ભગવાન, બસ પતી ગયું. એ જ ભગવાન તમારી રાશિમાં આવશે, એના ઉપર તમારો નેચરલ જોગ હોય. કુદરતી રીતે મને આદિશ્વર ભગવાન પ્રત્યે ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધા અને આમ નામ પડે ને કંઈ, અને ખરેખર મારી કુંડલીમાં આદિશ્વર ભગવાન જ આવ્યા. પછી બધા ઘરના સભ્યોની લેવાની, એ લોકોના પણ કનેક્શન જો એ ભગવાન સાથે થતા હોય પછી સેકન્ડ પ્રેફરન્સ આપે, થર્ડ પ્રેફરન્સ આપે, અલગ અલગ ઘણું બધું એમાં હોય છે. એ આપણે હા ગિરીશભાઈ જ્યાં શાંતિનાથ ભગવાન બિરાજમાન છે, બહુ જ 7 ઇંચના ભગવાન છે, અત્યંત પ્રભાવશાળી છે. એક ઇંચના હોય ને તો શ્રેષ્ઠ એને એના માટે શ્રેષ્ઠ કાર્ય બને છે. 3 ઇંચના ભગવાનો એનાથી સિદ્ધિ મળે છે. 5 ઇંચના ભગવાન ઘરમાં હોય તો એનાથી વૃદ્ધિ થાય છે. અભિમંગુલનું ફળ માપ શાસ્ત્રમાં આપ્યું છે, હું બોલું છું, મારા ઘરનું કંઈ નથી બોલતો. 7 ઇંચ અંગુલ એટલે હવે ઇંચ કહેવાય છે, એક અંગુલ બરાબર 1 ઇંચ સમજવાનું. એક્ઝેક્ટ અંગુલનું માપ નથી પણ લગભગ 1 ઇંચ જેવું થાય. 7 અંગુલ એટલે એના ઘરમાં ગાયની એટલે કે ધનની વૃદ્ધિ થાય. 9 ઇંચના ભગવાન હોય તો પુત્ર અને સંતાનની વૃદ્ધિ થાય. અને 11 ઇંચના ભગવાન હોય તો સર્વ ઈચ્છા સર્વ કાર્ય સિદ્ધિને પૂર્ણ કરનારા ભગવાન બને છે. એટલે એકી રકમમાં દરેકની પાસે આદિશ્વર ભગવાનની એક કથા છે. દરેકને તમે પૂછો છો કે હા આદિશ્વર ભગવાનનો મને પણ અનુભવ થયો છે. અમારા ચંદ્રકાંતભાઈ વર્તમાન પરિવારના સેનાધિપતિ, આમ 1 નંબરનો બિલ્લો હતો. અમે 1008 જણા ગયા હતા શિવહાર છટકરી 7 યાત્રા કરવા, અને પહેલી યાત્રામાં એમની બેટરી ડાઉન. એ કે હું એક ખાડામાં જેવું હતું ત્યાં જ છુપાઈ ગયો, કારણ કે બધા જો મને જુઓ અને હું જ જો ન કરું તો બત્યું, પછી બધા બાકીના બધા રહી જાય. લેણા દેણીમાં મિનિંગ કે આ ભગવાન કયા ભગવાન તમને શું આપશે, એમ આ ભગવાન તમને કેટલા ફળશે એ રાશિ પ્રમાણે હોય છે. એના જેમ આપણે અત્યારે ગુણો મેળવીએ છીએ ને એન્ગેજમેન્ટ કરતી વખતે, એવી રીતે ભગવાન સાથેનો પણ આપણો મેળાપ જોવો જોઈએ. એને લેણા દેણી કહેવાય. આ તો પહેલી યાત્રામાં ઢીલા પડી ગયેલા, અને પછી માણીપત્ર વીર પાસે ગયા કે લાવ એકવાર એને વિનંતી કરું. રામપુરની અંદર માણીપત્ર વીર બધી રક્ષા કરતા હોય છે, એમની પાસે રડી પડ્યા કે હું આ બધાનો લીડર છું અને નહીં કરું તો શું થશે. એ કે ખબર નહીં એવું જો આવ્યું કે એ દિવસે 4 યાત્રા થઈ ગઈ, 1 યાત્રામાં પાછા જવાની વિચાર કરતા હતા. હા તો અપ્પાદે આવું બધું કર્યું તો કંઈ વાંધો નથી, અને હારી ગોળી લેવી પડી તો કંઈ વાંધો નથી. 11 ઇંચથી વધારે ખરદેર આસનમાં ભગવાન ન રખાય, 11 ઇંચ સુધીની છૂટ આપેલી છે. હું 11 ઇંચ સુધીનું બોલ્યો, 11 ઇંચથી વધારે ઇંચના ભગવાન હોય તો એ શિખરબંધી જિનાલયમાં રાખવા પડે, આપણા ઘરે ન રખાય. હું આ ખરદેર આસનની અંજન સલાકાવાળા ભગવાનની વાત કરું છું. ઘણાના પ્રશ્નો આવે છે કે અમારે ત્યાં એક આટલા મોટા ભગવાન છે શું કરવું આમ તેમ, પણ એ બધી તો એ અંજન વગરના ભગવાન છે ને, એની બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ અંજન કરેલા ઘરદેરાસનના ભગવાન માટેની વાતો ચાલે છે. 2 ઇંચના ભગવાન રાખે એટલે ઇવન રકમ ઇવન ઇંચમાં તો ધનનો નાશ થાય. 4 ઇંચના રાખે તો પીડા થાય, 6 ઇંચના રાખે તો ઉદ્વેગ થાય, 8 ઇંચના રાખે તો હાનિ થાય, અને 10 ઇંચના હોય તો ધર્મનો નાશ થાય. પૂજા કરનારનું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ. પૂર્વ દિશામાં કે દક્ષિણ દિશામાં મુખ હોવું જોઈએ. પશ્ચિમમાં ભગવાનનું મોઢું જોઈએ અને દક્ષિણ દિશાસનમાં પ્રભુનું મુખ જોઈએ. એટલે પૂર્વ કે ઉત્તર દિશામાં આપણું મોઢું આવવું જોઈએ, એવી રીતે ભગવાનને બેસાડવાના છે. પૂર્વ દિશામાં જો ભગવાન હોય તો લક્ષ્મી આપનારા થાય છે,
ઉત્તર દિશામાં હોય તો મહાન લાભને કરનારા થાય છે, પણ અગ્નિ દિશામાં હોય તો સંતાપ થાય છે, દક્ષિણ દિશા સન્મુખ પ્રભુનું મુખ હોય તો મૃત્યુ થાય છે, નૈઋત્ય દિશામાં હોય તો ઉપદ્રવ થાય છે, પશ્ચિમ દિશામાં ભગવાનનું મુખ હોય તો પુત્રનું દુઃખ થાય છે, વાયવ્ય દિશામાં હોય તો વંશવેલો નાશ થાય છે, ઉત્તર દિશામાં મહાન લાભ કરે છે, પણ ઈશાન દિશામાં જો ભગવાનનું મુખ હોય તો ઘર વગરનો થાય છે. ઈશાન ખૂણામાં રાખવાનું, પણ પૂર્વ કે ઉત્તરની ભીત પર રાખવાનું. ખૂણો ઈશાન બરાબર છે વાસ્તુની દ્રષ્ટિએ, પણ ખૂણામાં નહીં રાખવાનું, આમ એંગ્યુલર નહીં રાખવાનું, કાં તો આમ કાં તો આમ, આમ વચ્ચેનું મોઢું નહીં રાખવાનું. આડું આ બધા શાસ્ત્રના હું જે માપ છે એ બધા બોલ્યો છું, આપણા ઘરની કોઈ વાત નથી બોલ્યો. અને એના ત્રણ પુસ્તકો છે, એ પુસ્તકોમાં જ હું લખેલું વાંચું છું. અજીત આચાર્ય ભગત અજીત શેખર સુરેશજી મારા સાહેબ, ગ્રહજીનાલય મહામંગલકારી આચાર્ય ભગત યુગભૂષણ સુરેશજી મારા સાહેબ, અને ગ્રહ મંદિરમ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી યોગ તિલક સુરેશજી મારા સાહેબ, આ ત્રણ પુસ્તકનો સાર હું આપની સમક્ષ વાંચી રહ્યો છું. એટલે મેં મારા ઘરની કોઈ વાત નથી કરી, કોઈને એમ ન થાય કે આવું બધું ક્યાં તમે વાંચ્યું છે, કેવી રીતે બોલો છો. ઉચ્ચ મૃત્તિકાની એટલે માટીની, પાષાણની, ચાંદીની, સોનાની, રત્નની, મણીની, ચંદનના લાકડા આદિની વગેરે વૈભવ અનુસાર ભરાવે તે શ્રાવક મનુષ્ય અને દેવલોકમાં જઈને મહાસુખને પામનારો થાય છે. બહાર ગામ જઈએ તો આજુબાજુવાળાને કહીને જવાનું, તમારા રિલેશન્સ એવા હોય એ લોકો સંભાળી લે, જે લોકો રોજ પૂજા કરવા આવતા હોય તો. અને સમજો આજુબાજુમાં જૈન પાડોશ ના હોય તો ઘર દેરાસરને શિખરબંધી દેરાસરમાં પધરાવી દેવાના ટેમ્પરરી. પ્રભુજીનું માપ બેઠક સાથેનું નહીં, પ્રભુજીનું જ માપ ગણવાનું એક્ઝેક્ટ. અને એ સોમપુરાઓને ખબર હોય છે, અમૃતલાલ શંકરલાલ વગેરે પાલીતાણામાં જે આ ભગવાન ભરાવે છે બધા, એ લોકોને માપની એક્ઝેક્ટ ખબર હોય છે, એ બરાબર માપ તમને કરીને આપશે. મહાશ્રીમંતોનું કર્તવ્ય છે ભૂતકાળની અંદર ગામે ગામે શેરીએ શેરીએ ઘર દે બધા કે હવે અહીં શિખરબંધીજીના લેવું તો આપણા ઘરે દેરાસર કરવાની શું જરૂર. એક જ ગલીમાં પાંચ થિયેટર હોય, અરે એક જ થિયેટરમાં પાંચ સ્ક્રીન હોય તો આપણને વાંધો નથી. અને એક જ બિલ્ડિંગમાં બે દેરાસર હોય તો વાંધો, જેટલા ઘર હોય ને એટલા દેરાસર હોવા જોઈએ. શાસ્ત્રમાં લખ્યું છે કે 100 જૈનોના ઘર હોય એક બિલ્ડિંગમાં તો 100 ઘરે એક એક દેરાસર હોવું જોઈએ, કેમ કે ત્રિકાળ દર્શનનો એમાં લાભ મળે છે પરિવારના વાળાને. અર્જન સલાહકાર કરેલા હોવાથી અચિંત્ય પ્રભાવશાળી હોય છે, એ ભગવાનનું અદ્ભુત અદ્ભુત એક સ્વરૂપ હોય છે ને એનો મહિમા હોય છે. એ તમે, હું ગમે એટલું બોલીશ, તમે ઘરમાં પધરાવશો પછી તમને ખબર પડશે કે શું પ્રભુ આવે. અત્યારે ઘરે લોકો જે લઈ આવ્યા છે એ બધા રડે છે કે સારું થયું કે અમારા ઘરે ભગવાન અમે લઈ આવ્યા, એ ભગવાન ન હોત તો શું થશે. આજુબાજુના 15-20 જણા આવે છે, આખો દિવસ ક્યાં જાય છે ખબર નથી પડતી. હું તો એ બધાને વિનંતી કરું છું કે હવે તમે પાછા આપવા નહીં જતા દેરાસરમાં, ટ્રસ્ટીઓને સમજાવવાની જવાબદારી મારી. એટલા નવા ભગવાન ભરાશે ને, સમજો કે 10 ઘરે લઈ ગયા છે તો અંજન દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ થશે જીન મંદિરમાં નવો 10 ભગવાન લાવવા માટેનો. જેટલા લોકો પોતાના ઘરે ભગવાન લાવ્યા છે એમને વિનંતી કરું છું કે તમે કલ્પવૃક્ષને ઘરમાંથી બહાર નહીં લઈ જવા દેતા, હવે કલ્પવૃક્ષને ઘરમાં વાવ્યું છે. તમે પરિકર તો મોટું હોય, પંચધાતુના ભગવાનની જ આ વાત છે કે 11 ઇંચ સુધીના ભગવાનને ઘર દેરાસરમાં બેસાડે, એ પણ ધાતુના, પાષાણના નહીં. હા, તમારા કમ્પાઉન્ડમાં હોય, નીચેથી શિખરબંધી કે સામણવાળું દેરાસર હોય તો આ રસના ભગવાન ભરાવી શકાય. સંઘનું જિનાલય હોય તો ત્યાં આ રસના ભગવાન બનાવી શકાય, પણ ઘર દેરાસરમાં ધાતુના ભગવાન જ ભરાવવાના, આ રસના ભગવાન નહીં ભરાવાય. અને અમારા ધનંજયભાઈ જૈન તો શીતલનાથ ભગવાનનું જે સ્તવન ગાય, તુજે શું રંગ લાગ્યો સાતે ધાત, શ્રીજીને રાજ, શું અદભુત સ્તવન ગાય એમના શીતલનાથ ભગવાન પાસે. જે જે ઘર દેરાસરમાં જે ભગવાન છે એ લોકોની ભગવાનની પ્રીતિ હોય છે. એટલે ભગવાનનો ફોટો બતાવો ને આપણે, ઘણા બધા કહે છે કે તમારા ભગવાન અમને બતાવજો બતાવજો.
તુજે શું રંગ લાગ્યો, રંગ લાગ્યો સાત દાર, શ્રીજીન રાજ તુજે શું લાગ્યો ત્રિભુવન નારેના. અમારા મૂળ નાયક આદિશ્વર ભગવાન છે, છેલ્લા 15-20 વર્ષથી રોજ આ કપરા સમયમાં પણ ખબર નહીં એટલા બધા પુષ્પો ક્યાંથી આવી જાય છે. છેક વસાઈથી કોઈ વ્યક્તિ સવારમાં વહેલા, કારણ કે અમે અમારા જીન મંદિરમાં રોજ દાદરથી પુષ્પો મંગાવીએ છીએ. અબૂદ ગમાર કુંડલી જોઈએ તો કોઈ કે નહીં, એટલી બધી અનુકૂળતા પ્રભુએ કરી આપી છે કે હવે જો શાસનનું કામ ન કરીએ તો મહામૂર્ખ શિરોમણી છે. હાજરા હજુર પરમાત્મા ત્યાં બિરાજમાન છે. મેં એમને પૂછ્યું કે આ સરસ્વતી માતા પર કેવી રીતે અહીંયા ઘર દેરાસરમાં થયા, તો કે મને મારા દીકરાએ કીધું કે મમ્મી કોઈ આના પર અમીજરણા થયા છે, હું દોડી ત્યાં. કે ના બેટા, કોઈ નમન છાંટ્યું હશે. પછી કે મેં સાફ કરીને મારા સ્રાવિકા કે મેં થાળી મૂકીને એમાં અમારા સરસ્વતી માતાને પધરાવ્યા. બ્રહ્માની માતા સમોસરના આધી થાય ગયા ગ્રીન કલરના. મને એમ થયું કે એમને દર્શન કરાવ્યા, ભગવાન તું મને દર્શન કરાવ આવી રીતે હે સરસ્વતી માતા. મેં બીજે દિવસે સવારે આસો સુદ બીજને દિવસે મેં એક બીજા સરસ્વતી માતા પધરાવ્યા. અને ભગવાને જાણે કે પ્રાર્થના સાંભળી, અમે લોકો બેઠા હતા બંને સરસ્વતી માતા પર, તુરંત અમીજણા શરૂ થયા. અરે એક નાનકડા જેટલા નખ જેટલા પણ ભગવાન, કમ્પલસરી ભરાવવા જોઈએ. શાસ્ત્રમાં શ્લોક આવે છે, સંબોધ પ્રકરણમાં હરિભદ્ર શ્રીજી મહારાજ લખે છે કે જેની પાસે 100 રૂપિયા હોય એ જમાનાની વાત છે. આ અત્યારે કેટલા પર્સન્ટેજ આપણે વધારીએ છીએ, પેલો ઇન્ડેક્સ વધારીએ છીએ ને કે 81માં 100 રૂપિયા હોય તો અત્યારે 550 ગણવાના, એમ અત્યારે 700 ગણવાના. એવી રીતે 100 રૂપિયા જેની પાસે હોય એને ગ્રહજીનાલય બનાવવું જોઈએ, 1000 રૂપિયા જેની પાસે હોય એને શાસ્ત્રો લખાવવા જોઈએ. ભગવાન હરિભદ્ર શ્રીજી મહારાજ સંબોધ પ્રકરણમાં લખે છે. અને 1 લાખ દ્રવ્ય હોય એને શિખરબંધી જીનાલય બનાવવું જોઈએ. ગીતાર્થ ગુરુ ભગવાન પાસે જાઓ, બધું માર્ગદર્શન આપશે તમને કે મારે કયા ભગવાન બેસાડવા, કેવા બેસાડવા, કેવી જગ્યા પર બેસાડવા, એ લોકો આવીને જોઈ પણ આપશે. પ્રભુજી ઘરમાં જે વિચાર માત્રથી ઘણા પાપ અટકી જાય છે. એન્ડ યુ આર અંડર સેફ હેન્ડ્સ. છત્ર છાયું નહીં, આખું છાપરું આકાશનું કૃપાનું એમનું આપણા પાંથા પર રહે છે. અચ્છા, જે અધિષ્ઠાયક દેવ હોય, નાનામાં નાના ભગવાન હોય, ધાતુના લક્ષણો કહેતો હોય તો એના પણ અધિષ્ઠાયક હોય છે. તો એ તમને સાધર્મિક માને અને તમારી સહાય કરે છે. નાનામાં નાના ધાતુના ભગવાન હોય એ તમારી સહાય કરે છે. સાંભળજો, ભગવાન તો કૃપા કરે પણ એના અધિષ્ઠાયકો તમારા પર પ્રસન્ન થાય છે, તમને ગમે તેવી વિપત્તિ અને વિટંબણામાંથી બહાર લઈ આવે છે. અત્યારે સમય છે નહીં, હું મારા જાતને બરાબર પૂરેપૂરી ખોલી નથી શકતો અને અમુક વાતને હું કહી નથી શકતો આપની સમક્ષ. હા, તો એ પૂજા સેવા કરવાની છે, નવ અંગની કઈ વાંધો નથી. આ તો ન શક્તિ હોય તો, તાકાત હોય તો મોટા ભરાવો ને, અત્યાર ઇચના ક્યાં વાંધો છે. એટલા નાના ભગવાનની પણ પૂજા થઈ શકે છે. અને પૂજ્ય સાધુ અને સાધ્વી જેવો કોઈ તો અનાયાસે તમારા ઘરે પધારશે, અનાયાસે. હવે 100 આચાર્ય ભગવાન તો પધારી ગયા હોય તો સાધુ સાધ્વી જેવો કોઈ કેટલા પધાર્યા હોય. હું ઘણા ગામમાં જોઉં તો કે હા તમારું ઘર દેરાસ અમે દર્શન કર્યા હતા, આપણને ખબર ન હોય. કારણ કે એ લોકો તો એક વખત એક ઉપાશ્રયમાં આવે તો બધાને પૂછી લે કે ભાઈ આ એરિયામાં કેટલા દેરાસર છે, 7 દેરાસર છે, તો કે હા તો અમે બધે દર્શન કરી આવશું. આપણને પૂછવા કેવા ના આવે, પોતે જાતે આવીને દર્શન કરી જાય. અને મહાત્માના પગલા થાય એટલે
સાધુનામ દર્શનમ પુણ્યમ, સાધુનું દર્શન એટલે પુણ્યના ઢગલા. એક રોટલી જો તમારી ઓરાવી દીધી તમે એમના પાત્રમાં તો તમારું કલ્યાણ. તો એટલા બધા મહાત્મા આપણા ઘરે પધારે કેટલો આનંદ આવે, પછી આવે એટલે ગોચરી ઓરાવાનો પણ લાભ મળે. પૂજ્ય સાધુ અને સાધુજી ભગવાન તો અનાયાસે પધારે. અન્યને જીન મંદિર બનાવવાનું તમારા હિસાબે ભાવના થાય એટલે તમને વધારે પુણ્ય બંધાય. પાછું એમના ઘરમાં જેટલા લોકો પૂજા કરે એ બધું પુણ્ય તમને બંધાય, કારણ કે તમારું જોઈને. આપણે લગ્ન કેમ કર્યા? ગોપના લગ્ન જોઈને બરાબર ને. આપણે અઠાઈ કેમ કરી? ઓલા અઠાઈ કરી દઈએ, એને બહુ સરસ ઉજવેલું, આપણે પણ અઠાઈ કરીએ. ભલે એવી રીતે પણ એવી રીતે કદાચ કરીએ, પછી ધીમે ધીમે સાચો ભાવ આવી જશે. એમ તમારું જોઈને કોઈ ઘરતેરા સર બનાવશે તો એ પુણ્ય તમે બંધાશે. વિધિ માર્ગનું પાલન થાય. સતત સંસારમાં સંસારને કાપવાની આપણને પ્રેરણા મળતી રહે. સ્તુતિ ભક્તિ શાંતિથી થઈ શકે. મોટેથી ગાવું હોય તો ત્યાં ગવાય, બહેનો જાહેરમાં ન નાચી શકે, પણ પોતાનું ઘર દેરાસર હોય તો. મંદોદરી નૃત્ય કરતી હતી ને શાંતિનાથ ભગવાન પાસે, એકલા હોય તો નૃત્ય કરી શકાય છે, એકલા હોય તો ગાઈ શકાય છે ભગવાનની સમક્ષ સારામાં સારી રીતે. બહારગામથી આવતા તથા પ્રભુના દર્શન, ત્રણ નૌકાર ગણીને જ નીકળવાનું. ઘરમાં આવો એટલે સીધા ભગવાનના દર્શન કરવાના, ત્રણ નૌકાર ગણવાના. અને પંચધાતુના પ્રાચીન પરમાત્મા મળે તો પેલા પ્રાચીન લેવાના. સમજો કે મારા આદિનાથ ભગવાન આવ્યા હોય. અને હમણાં એક અમારા મિત્ર છે બોરીવલીમાં, પૂજ્ય આચાર્ય રાજન સુરીસજી મારા સાહેબે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની ત્યાં પ્રતિમાની ભરાવ્યા અને એટલે બહારથી લઈ આવ્યા, બહુ જ મહેનત કરી અને કોઈક ગામમાંથી મળી ગયા. અમદાવાદથી ફ્લાઇટમાં એ ભગવાનને લઈ આવ્યા કે ગાડીમાં સારી રીતે લઈ આવ્યા. બોક્સ તમે પેક કરી દો, આરતી મંગળ દીવો કરીને ઉપર રૂ વગેરે, અને પછી એ લઈ જઈ શકાય છે સાથે. પણ હજી તો 6-12 મહિના એક વર્ષ થયું હમણાં એમના ઘર દેરાસર પ્રતિષ્ઠા કર પર રોજ આરતીમાં અને મંગળ દીવામાં એમનું છત્ર એની મેળે હલે છે. મેં પોતે જાતે જોયેલું છે એટલે કહું છું. કેટલો આનંદ આવે પ્રાચીન ભગવાનના જે અધિષ્ઠાયકો છે અહીંયા સુધી આવ્યા, પ્રતિષ્ઠિત થયા એટલે એની હાજરી પુરાવે છે કે અમે અહીંયા છીએ. લોકડાઉનના કારણે જઈ શકાતું નથી તો હૃદયના ભગવાનની પૂજા કરો. અંદર બેઠેલા બિરાજમાન ત્યાં પ્રગટ ભગવાન છે, અહીંયા એક પ્રછન્ન ભગવાન છે, એની પૂજા કરો. મેરા રામ ભુજકો જપે મેં બેઠો રહું ઈસ ધ્યાન, એ સ્થિતિનું સર્જન કરો. જે વસ્તુ જે થાય તે સારા માટે એમ સમજીને, જેવી પરિસ્થિતિ હોય દુઃખ થાય પણ સામેનો રસ્તો પણ બતાવેલો છે. તમે આમ હું પ્રક્ષાલ કરી રહ્યો છું, તિલક કર્યું મેં પહેલાં, અને પછી આ રીતે હું પૂજા કરું છું, પછી આટલા બધા પુષ્પોથી વધાવ્યા, આટલા ધૂપ કર્યા અદ્ભુત, 108 દીવાની આરતી કરી, મનથી કરો બધું, અને પછી અક્ષત ફળ નૈવેદ્ય કરો, ફોટાની સમક્ષ કરો, બધું થઈ શકે છે કરવું હોય તો. ભાઈ એક તો બિચારા માંડ માંડ પૂજા કરતા ચાલુ થયા હતા, એમાં એક ભાઈ કે હવે તો હું લોકડાઉન ખુલશે તો ભૂલી ગયો કે કયો ધંધો કરતો હતો, તો ભગવાનને તો સાવ ભૂલી જવાના બધા. માંડ માંડ તો પૂજા કરતા થયા હતા, એ બધાની ટેવા લોકોએ ભૂલાવરાવી દીધી છે. ઘર ચિનાલય બનાવે તો બધી અનુકૂળતા ભેગા થાય, મકાન માલિક પણ તમારી ફેરવાળો થઈ જાય. રોકડ રકમ જે ભેગી થાય એ તમારે તમારા દેરાસરમાં આપી દેવાની, અને તમને ખ્યાલ આવે કે કોઈ જગ્યા પર જીર્ણોદ્ધાર થાય છે તો 8 ગણું પુણ્ય બંધાય છે. તમે ડાયરેક્ટ જીર્ણોદ્ધારમાં આપી શકો છો. બોરીવલીમાં ગીતાંજલિનગરમાં છે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર છે, અને સામે જ ના બિલ્ડિંગમાં બીજે માળે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન દિવ્ય પાર્શ્વ બિલ્ડિંગ છે. ટીવી થિયેટરો હોટલો ડિસ્પેન્સરીઓ આટલી બધી થાય છે, ક્યારેય આપણે બૂમાબૂમ નથી કરતા. અને એક દેરાસર વધી જાય, અરે રે રે શું હતું, આવી રીતે દેરાસર કરવાની જરૂર શું હતી, ઘરમાં આટલી આસાધના કરશે, હવે આપણે ટીકા કરવા માટે તૈયાર થઈ જઈએ. આંખમાં આંસુ પાડીને ભગવાનની વિનંતી કરો કે પ્રભુ અમારા ઘરે બિરાજમાન થાવ, ઝડપથીમાં ઝડપથી આપ બિરાજમાન થાવ. રોજ વિનંતી કરો, જુઓ શું મજા આવે છે. એમસી નથી પાડતા એવી બધી બધી બહાનાઓ નહીં કાઢવાના.
સંસારમાં બધી અનુકૂળતા આપણે ગોઠવી આપી છે, છોકરાઓને પરીક્ષામાં કેવા તૈયાર કરીએ છીએ, બીજા બધા ધંધો કરવા માટે કેટલી કષ્ટ ઉઠાવીએ છીએ, ટ્રેનોમાં કેવી રીતે જઈએ છીએ. કીર્તિકુમાર મારા સાહેબ એમ કે તમારા જેટલું દુઃખ તો અમે અહીંયા આવીને સહન કરીને તો અમારું મુખ જલ્દી થઈ જાય, તમારાથી 10% દુઃખ પણ અમે સહન કરીએ ને તમારા ટ્રેનના જોઈને ધક્કા અમારું મુખ જલ્દી થઈ જાય. ભગવાન આવે તો સુકામ માંધો પાડવાનો? એટલીસ્ટ એવો નિયમ લો કે ઘરમાં કોઈ વ્યક્તિ કે મારે ભગવાન પધરાવો છે, આપણે વિરોધ નહીં કરીએ. 11-12 ભક્તામણનો પાઠ કરો છો, ખૂબ જ હૃદયથી અનુમોદના હાર્દિકભાઈ. ઘરમાં સંસારિક કાર્યો કરવા હોય તો પડદો કરીને થઈ શકે છે, જીન પૂજા માટે કુંડા આદિ પણ રાખી શકાય. શિખરબંદી અને સામરણવાળું દેરાસરો એ કમ્પાઉન્ડમાં, ઘણા લોકો કમ્પાઉન્ડમાં કરે છે નીચે સુધી ખોદીને, તો એને દ્રષ્ટિ મેળવવાની, પણ ઘર દેરાસરમાં દ્રષ્ટિ મેળવવાની જરૂર નથી. 3 ફૂટ ઉપર જોઈએ, 36 ઇંચ ઉપર જમીનથી ઊંચું જોઈએ, એટલે નાભીથી ઉપર આવવું જોઈએ. 1.5 હાથ એટલે 3 ફૂટ. બહારગામ મેં તો કીધું ને, આજુબાજુવાળાને સંભાળીને કહેવાનું કે તમે સંભાળો, અથવા જીન મંદિરમાં પણ પધરાવી શકાય છે. શક્ય હોય ત્યાર સુધી આપણે ભગવાનને જ્યાં પધરાવ્યા હોય એ ઘરમાંથી ભગવાનને બહાર નહીં કાઢવાના. અમને આચાર્ય કે ગેલેરીમાંથી પણ બહાર નહીં કાઢતા, શક્ય હોય ત્યાં સુધી. પછી ન ચાલે હોય તો દેરાસરમાં પણ મૂકી શકાય છે. દિવ્ય પાર્સો બિલ્ડિંગ છે સંકેસર પાસના દેરાસરની સામે ગીતાંજલિ નગરમાં, હજી 1 વર્ષ થયું છે. પોતાની આવક હોય એમાંથી 30% મેં હમણાં જ કીધું એ ભગવાનનો ભાગ રાખવાનો, રોજ એના નામની એક માળા કરવાની. ઓમ રીમ શ્રીમ આદિનાથ રીમ નમઃ, ઓમ રીમ શ્રીમ અરહમ શ્રી આદિનાથ રીમ નમઃ, જે ભગવાન હોય એ નામ બદલાવી નાખવાનું. પણ ખંડિત હોય એટલે કંઈ નવા ભરાવાનું બંધ કરી દેવું એવું કંઈ, ખંડિત હોય એની વ્યવસ્થા કરવી જોઈએ. બહુ જ મોટા ખંડિત થયેલા હોય, ગળેથી જુદા થઈ ગયા હોય તો એને પધરાવવાની વાત છે. નાના મોટા ખંડિત થયેલા હોય તો એનો લેપ ઓપ કરાવી શકાય છે અને ભગવાનની પૂજા કરી શકાય. એટલે તો જે જગ્યા પર ન પૂજાતા હોય એ બધા આવી રીતે જ્યાં જ્યાં પૂજાવાના વધારે, બધા આપણે સેન્ટ્રલાઇઝ થઈ ગયા, શહેરોમાં આવી ગયા, તો એ ગામડામાં જો પૂજાતા ન હોય ભગવાન તો એ ભગવાનને શહેરમાં લઈ આવવા જોઈએ અને જ્યાં પૂજાતા હોય ત્યાં મૂકવા જોઈએ. રોજ 500 જણા કરશે, મહિનાની સાલગીરી આવે ત્યારે વિશિષ્ટ ભક્તિ કરવી જોઈએ. 18 અભિષેક કમ્પલસરી નથી, પણ દર વર્ષે એકવાર ઘર દેરાસરમાં 18 અભિષેક કરાવવા જોઈએ. ઘર દેરાસર આરસનું બનાવી શકાય છે, કાસ્ટનું બનાવી શકાય. મેઇન તો આરસની બધી આજુબાજુની કલાકૃતિવાળું બધા બનાવતા હોય છે. અમુક જીન મંદિરો તો હમણાં મુલુંડ વગેરેમાં એટલા સુંદર બન્યા છે કે આપણે જોતા રહી જઈએ કે વાહ શું કલાકૃતિઓ બનાવેલી છે. માર્બલનું દેરાસર બનાવી શકાય છે, કંઈ વાંધો નથી. અને સામાન્ય રીતે એને ચલ રાખવાના છે, એટલે આમથી આમ હલી શકે એવા. એટલા માટે જ ઘર દેરાસરમાં આરસના ભગવાન નથી, કે તમે હલાવો ચલાવો અને કોઈક વાર નંદબાઈ જાય તો એ મોટી આસાધનાનું કારણ બને. ધાતુના ભગવાન હોય તો એ કદાચ પડી પણ જાય હાથમાંથી તો એને પ્રાયશ્ચિત હોય, પણ એ નંદવાશે નહીં. પ્રભુ આગળ જે વસ્તુ ધરેલી ન હોય, સમર્પિત ન કરી હોય, દાખલા તરીકે ડોલ છે, હવે તમે સમર્પિત નથી કરી દેરાસરમાં, તો એ ડોલથી તમે ઘરમાં પણ વાપરી શકો છો. પણ સામાન્ય રીતે દેરાસરમાં જેટલા ઉપકરણો હોય એ બધા આપણે ઘરમાં વાપરવા જોઈએ નહીં. સમર્પણનો તેમ તો મારા ખિસ્સામાં ઘણા રૂપિયા હોય છે, તો તમે કંઈ બધા ભંડારમાં નથી મૂકી દેતા. એ સમર્પિત થઈ જાય મનથી કે આ હું કેરી છે ભગવાનને ચડાવીશ, એ કેરી પછી આપણાથી ન વપરાય. પણ હજી સમર્પિત નથી કરેલી, એક કેરી હાથમાં ઉપાડી એ મૂકીને બીજી લીધી, તો ઓલું કંઈ દેવદ્રવ્ય નથી થઈ જતું, એમ મારું કહેવાનું. એ ઘરમાં કંઈ પણ લાવો તો સમર્પિત નહીં કરી દેવાનું, તો ભૂલથી પણ આ બાજુ આવી જાય આપણને દોષ ન લાગે. ઉપર કોઈનો પગ ના આવે એવી રીતે રાખો. દાખલા તરીકે આપણે એસી મુકાવીએ છીએ તો એનું બોક્સ કેમ બહાર હોય છે, એવી રીતે તમારું શિખરબંધીજીના લઈ થોડું બહાર રાખવાનું, જેથી એની ઉપર કોઈનો પગ ના આવે, એ ખાસ ધ્યાન રાખવાનું. ઘરજીના લે ગ્રહ દેરાસર વાળું જ ઘર મળે એ તો બહુ મોટી વાત છે. બહુ પુણ્યશાળી હોય તો ઘર દેરાસરમાં શિલાલેખ પણ રાખી શકાય છે. અને પ્રદક્ષિણા આપવાની ખાસ મહેનત કરવી જોઈએ.
એટલે જ્યારે તમે અભિષેક માટે ભગવાનને નીચે ઉતારો ત્યારે ત્રણ પ્રદક્ષિણા અવશ્ય મેં આપવી જોઈએ. અખંડ દીપક ફરજિયાત નથી, ઘણા પૂછતા હોય છે કે અખંડ દીપક કમ્પલસરી છે, શિખર મંદિરજી નાલીમાં પણ કમ્પલસરી નથી, પણ તમે રાખો તો બહુ સારું છે. ભગવાનની જમણી બાજુ જ્યાં કોઈ નો પગ વગેરે ના આવે એવી જગ્યા પર અખંડ દીપકની સ્થાપના કરી શકાય છે. એમસી વાળા બહેનોએ ધ્યાન રાખવું પડે કે પ્રભુની દ્રષ્ટિમાં પોતે ના આવે અને પ્રભુ એમની દ્રષ્ટિમાં ના આવે. શિખર મંદિર સામણ હોય તો ઘણા ધજા ચડાવે છે, પણ ઘરદેરાસરમાં સામાન્ય રીતે ધજા ચડતી નથી. આ બધા નિયમો જ બોલું છું, કમ્પલસરી કયા પાડવા જોઈએ છે કે અષ્ટપ્રકારી પૂજા કમ્પલસરી છે, આરતી મંગળ દીવો કમ્પલસરી છે, આ બે તો રોજ થવું જ જોઈએ. એક ભાઈનો પ્રશ્ન હતો કે મારાથી એક દિવસ રહી ગયું છે તો એનું પ્રાયશ્ચિત લઈ લેવાનું. ગુરુ ભગવાન તો કહે છે ભાઈ 18 અભિષેક કરાવી લો, કોઈક વાર રહી જાય તો એવું બની શકે છે. તમને આરસના ભગવાન આપ્યા હોય તો એ તમે કઈ અંજનવાળા નથી કર્યા ને, એ તમારા દર્શનીય ભગવાન છે. હું જે અત્યારે બોલી રહ્યો છું ઘરદેરાસર માટેની વાત છે. નોર્મલ સામાન્ય કાયદો તો એવો છે કે કોઈ પણ આરસના નવા ભગવાન બને તો 6 મહિનામાં એના અંજન થઈ જવા જોઈએ અને 6 મહિનામાં ક્યાંક ને ક્યાંક પ્રતિષ્ઠિત થઈ જવા જોઈએ. ને તો શું થાય કે ઘરમાં ભગવાન હોય એની સામે પછી આપણે બધા પાપ કરી તો આત્મા નિષ્ઠુર થતો જાય. અઢાર અભિષેક વાળા હોય તો પણ કઈ વાંધો નથી, પણ સામાન્ય રીતે ઘરની અંદર આપણે પરિકર વાળા ધાતુના ભગવાન હોય તો એ વધારે સારું છે. આપણે જે ફળની વેચરતા હોય આપણા ઘાટી અને કામવાળાને ન અપાય, કારણ કે એ પાછું આપણું જ કામ કરવાના હોય, એ બહાર અજાઈનોને આપી દેવાનું. કંઈ એના પૈસા ઉપજી શકતા હોય તો ઉપજાવીને શ્રીફળ કે અક્ષત વગેરે આપણે જીન મંદિરમાં આપી દેવાનું, એટલે એ લોકો જે વ્યવસ્થા કરતા હોય એના પૈસા ઉપજાવીને દેવદ્રવ્ય એના ભંડાર ભરતા હોય બધી એની અંદર એડજસ્ટ થઈ જાય. કોઈ અનુષ્ઠાન હોય ત્યારે લઈ જાવ તો કંઈ વાંધો નથી, ત્યાં જરૂરત હોય તો લઈ જઈ શકાય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે માંગલિક કરવું પડે. કોઈક વાર વહેલા જવું છે, તમારે બારગામ જવું છે સાંજે, તો તમે બપોરે આરતી મંગળ દીવો કરીને દેરાસર માંગલિક કરી શકો છો. અમે લોકો એક ભગવાનને લઈને વિદેશમાં ઘણી બધી જગ્યાએ 20-25 કન્ટ્રીઝમાં ગયા, તો ભગવાન સાથે લઈ જઈએ તો એરપોર્ટ પર ઘણી વાર પૂજા કરવી પડે, તો ત્યારે ને ત્યારે આરતી મંગળ દીવો પણ કરી લઈએ શક્ય હોય તો. કોઈના ઘરે ગયા હોય તો હવે ત્યાં વારે વારે અનુકૂળતા ન હોય તો પૂજા કરીએ ત્યારે જ આરતી મંગળ દીવો કરી લઈએ, પછી આખો દિવસ બહાર હોય વક્તવ્ય આપવા માટે ને બધા માટે. એટલા માટે ઘરની બાર શાખ ઉપર મંગળ મૂર્તિ રાખવી જોઈએ, અને જેવું તમારું દ્વાર હોય એ વાસ્તુશાસ્ત્ર એમ કહે છે કે એ જ મટીરિયલનું તમારી સિક ઉપર ભગવાન હોવા જોઈએ. બાર શાકમાં ભગવાન રાખવાની આપણે ત્યાં વિધિ છે. પ્રશ્નો થઈ ઘણી છે, આમાં ઘણા બધા પ્રશ્નો પણ આવી ગયા છે, આવી રહ્યા છે, પણ હું એના ઉપર આવું છું. જરાક થોડું મારું આ ઘણા દિવસથી પતતું નથી, 2-3 દિવસથી આજે એને પૂર્ણ કરી દઉં છું. કોઈ ઘરમાં સિરિયસ થઈ ગયું હોય તો ઘરદેરાસર માંગલિક થયા પછી પણ ખોલી શકાય. શિખરબંધી જીનાલય હોય ને તો તમે એકવાર સવારે આરતી મંગળ દીવો કર્યો, કદાચ સાંજે તો કરવો જ પડે પણ સવારે કર્યો, પછી તમે માંગલિક કરો છો એટલે ખોલો. એકવાર શિખરબંધી દેરાસર ખુલે પછી આરતી મંગળ દીવો કમ્પલસરી, અને માંગલિક થઈ ગયા પછી શિખરબંધી ના ખુલે, પણ ઘરદેરાસર માંગલિક થયા પછી પણ ખુલી શકે છે. કોઈ સિરિયસ હોય તો તરત ત્યાં ભગવાન પાસે લઈ જવાય, અથવા તો પૂજાના કપડામાં એ ભગવાન આપણે એમના પાસે લાવી શકીએ છીએ. અને એકવાર ભગવાન દેખાઈ જાય મૃત્યુ સમયે તો પતી ગયું, આપણે ખરીદી પણ શકીએ છીએ. શક્ય હોય તો જૂના પ્રાચીન ભગવાન મળે તો વધારે સારું. બંને વખત આરતી મંગળ દીવો સવાર સાંજ કરી શકાય છે. આચારોપદેશ ગ્રંથમાં ચારિત્ર સુંદર ગણીજીએ લખ્યું છે કે ઘરમાં પ્રવેશતા ડાબા હાથ તરફ અને 36 ઇંચ એટલે 3 ફૂટ ઊંચું શુદ્ધ ભૂમિમાં મનને પ્રસન્નતા આપે એવું સરસ મજાનું જીન મંદિર પ્રાપ્ત કરવું જોઈએ, પ્રસ્થાપિત કરવું જોઈએ. શલ્ય રહિત ભૂમિમાં સુખ પ્રાપ્ત કરનારું બને છે. 7-8 ફૂટ સુધી ડ્રેનેજની લાઈન ન હોવી જોઈએ. પૂજા કરનારનું મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ.
એટલે પ્રભુનું મુખ પશ્ચિમ સન્મુખ કે દક્ષિણ સન્મુખ હોવું જોઈએ. વિદિશામાં મેં બધું કહી દીધું કે વિદિશામાં કે ઉત્તર દિશામાં ભગવાન જોતા હોય એવું જૈન મંદિર ક્યારે પણ નહીં બનાવવું જોઈએ. છતાં અત્યારે અપવાદિક રૂપે ગુરુ ભગવાન જે માર્ગદર્શન આપે એ પ્રમાણે કરવું જોઈએ. મેં કીધું નીચે ઘરદેર અસર કરો સેપરેટ તો બહુ સારું, જો કમ્પાઉન્ડ હોય તમારી પાસે અને ઘરની દિવાલથી અલગ દિવાલમાં થાય તો બહુ સારું. શ્રાદ્ધવિધિ પ્રકરણમાં શ્રાવક આચારમાં લખ્યું છે કે ઘરદેર અસરમાં 11 ઇંચથી વધારેના ભગવાન ભરાવી શકાય નહીં. જોકે શિખરબંધ અને સામરણજી નાલે હોય તો આ નિયમ નથી. દેવમૂર્તિ પ્રકરણ રૂપમંડક સમયાવલી ગ્રંથોમાં લખ્યું છે કે કઈ કઈ મૂર્તિ ન પૂજી શકાય તો એ લેપ કરેલી જો ઉપણ એટલે પાષાણની આમાં ના પાડી છે. કાસ્ટ લાકડામાંથી બનેલી, હાથીદાંતમાંથી બનેલી, લોઢાની, પરિકર વિનાની, બહુ જ મહત્વની આ વાત છે. પરિકર કમ્પલસરી છે ઘરદેરાસરમાં, એટલે અર્યંત અવસ્થા જોઈએ. આજુબાજુ ચામરધારી હોય, ઉપર અશોક વૃક્ષ હોય, ભગવાનનું સિંહાસન હોય, પાછળ ભામંડળ હોય. મેં ગુરુ ભગવાનને કાલે પૂછ્યું કોઈ બેન કહેતા કે અમારા મારા સાહેબ કહે છે કે ભગવાનનું તેજ ભામંડળ હળતું નથી, એવું નથી. 12 સૂર્ય જેટલું એ તેજસ્વી હોય છે અને ભગવાનના મુખના તો જ આપણને દર્શન થાય. એ ગુરુ ભગવાનને તો ખાલી અષ્ટાપદજીની યાત્રા કરવા લઈ ગયેલા, કોઈ દેવ એમને સિદ્ધ થયા હશે ને કે મને અષ્ટાપદની યાત્રા કરાવો, પાડોને લઈને આવ્યા કે એક પ્રહરમાં પાછા આવી જવું પડશે, વધારે રોકાશો તો હું પાછા નહીં લાવી શકું. એ કે હું ત્યાં ગયો તો દેવોનું રૂપ એવું હતું કે હું જોઈ ન શક્યો, ભગવાન તો મને દેખાણા જ નહીં કે એટલું બધું દેવોનું, દેવોના રૂપથી અંજાઈ જઈએ આપણે. એટલે તો દેવો નીચે નથી આવતા કે આપણી કેપેસિટી જ નથી. આદ્ય વિધિ આવે ને એમાં પરેશામ દૃશ્ય, એટલે લખ્યું કે સાધકને દ્રશ્યમાન થજો, બીજા બધાને માટે આપ અદૃશ્ય રહેજો. એક મહાત્મા અને કે દેવ પ્રસન્ન થયા હતા ને બધા ગુરુ ભગવાનને કીધું કે મારા શિષ્યને એક ખાલી મનમાં શ્રદ્ધા વધારે બેસે એટલે તમે થોડીક વાર રહી જાઓ. કે ના ગુરુ ભગવાન, તમારી તાકાત છે અમને જીરવાની, તમારા શિષ્યો નહીં જીરવી શકે. તો કે કંઈક એવું કરો કે જેથી અમને શ્રદ્ધા બેસે. આમ પૂર્વનો દિશા દરવાજો તો ત્યાં એની દિવાલ કરી નાખી દેવે, દેવ તો બધું કરી શકે. પશ્ચિમની દિશામાં દરવાજો કરી, બધા ભોખા પડ્યા કે રોજ તો અહીંથી આવ્યો છે, અહીં તો દિવાલ છે. આ બાજુથી અંદર આવ્યા, ગુરુદેવ કીધું કે આ દેવ આવ્યા હતા એની સાબિતી છે. કે એ ભાઈએ કીધું થાંભલાની પાછળ ઊભા રહીને મહાત્માએ કીધું કે હું મેં મહાન મહાન અષ્ટાપતિના ભગવાનના દર્શન કર્યા, એટલા બધા દેવો ત્યાં દર્શન કરવા આવેલા કે એમનું રૂપ જોઈને હું અંજાઈ ગયો. એમનામાંથી એટલું તેજ નીકળતું હતું પ્રકાશ કે ભગવાન જોઈ શકતો નહોતો. સામાન્ય દેવો તો ભગવાન પાસે ના જઈ શકે. ઘરના દે ઘરના દર્શનીય ભગવાનના પણ મુખને ફેરવી નાખવાનું આપણે, શક્ય હોય ત્યાં સુધી એ પણ નહીં રાખવાનું. ભરીગર કમ્પલસરી છે, એટલે અર્યંત અવસ્થા જોઈએ. ઘણા લોકો એમને ભગવાનને બિરાજમાન કરે છે, મહાત્માઓ ના પાડે છે કે એ રીતે નહીં. બીજા બે ત્રણ ભગવાન હોય તો મૂળના એક પરિકર વાળા જોઈએ, આજુબાજુના પરિકર વગરના હોય તો ચાલે, પણ એક ભગવાન તો પરિકર વાળા જોઈએ જોઈએ જોઈએ. સ્ત્રી પુત્ર અને શરીરના માટે સંસાર વધારવા માટે આપણે પરમાત્માનો સત્કાર નહીં થઈ તો કરીએ તો આ સંસારનો ઉચ્છેદ નહીં થાય. મૂર્છા ઉતારવા માટે આ પ્રભુ રત્નપાત્ર છે. ભક્તિમાં વપરાયેલું એક પૈસો એ અક્ષય બિંદુ થઈ જાય છે. માન અને સદભાગ્યનું સર્જન કરી આપે છે, જીવનમાં ગુણોને ઉત્પન્ન કરે છે. આદ્રકુમાર એ કંઈક સાધુ ભગવંત હતા અને કંઈક ચારિત્ર બરાબર નહીં પાડ્યું હોય, સીધા અનાર્ય દેશમાં જન્મ્યા. આપણા અભયકુમાર અને એ શ્રેષ્ઠીવર્યો બધાએ એમણે ત્યાંથી ભેટનું મોકલાવ્યું. આપણે કંઈ કામ માટે ગયા હશે આપણા બધા સેવકો, અને કીધું કે મારે કોઈક એવો મિત્ર જોઈએ છે કે જેની સાથે હું કલ્યાણની વાતો કરી શકું. આગલા ભાવમાં આરાધના કરી હોય તો આવા શબ્દ નીકળે. અભયકુમાર પામી ગયા કે આ કોઈક ઉત્તમ જીવ છે. એટલે એમણે કહ્યું હું એક ભેટ મોકલું છું, પણ તમે એકાંતમાં ખોલજો, બધાની વચ્ચે નહીં ખોલતા જાહેરમાં. કારણ કે એમને ખબર હતી કે એમના ઘરવાળા બધા ભગવાનમાં નથી માનતા.
અને એમાં જૈન ભગવાન જોશે તો જરાય નહીં માને. અને ખરેખર એમને એકાંતમાં જઈને ખોલ્યું, આમ ભગવાન જોયા, ઉભો આપો જો, અરે અહીંયા લગાડ્યું, આ કઈ ઘરેનું છે આભૂષણ, જે શું મોકલ્યું આ મારા મિત્રે. અને અચાનક જાતિસ્મરણ જ્ઞાન થયું કે ગયા ભાવમાં હું સાધુ હતો. હવે એને કીધું કે મારે જવું છે આર્ય દેશમાં, ભારતમાં દીક્ષા લેવી છે. બાપાએ 500 પોલીસ મૂકી દીધા, દ્રષ્ટિકેદ કરી દીધો રાજાએ, રાજકુમાર હતા ત્યાંના, અને ક્યાંય બહાર નહીં જમવાનું. એમનો ઘોડો તેજી લો, 500 લોકો દોડે પાછળ, કારણ કે એમ ઘોડાને ભગાવીને ભાગી જશે તો આ હોશિયારી શું કરે કે દોડે ઘોડા આવે ને પછી ત્યાં વૃક્ષ પાસે સુઈ જાય, એટલે બધા હસવા માંડે. પછી એક વખત 10-15 વાર આવું ખોટું કર્યું, એક વખત ખરેખર ઘોડાને ભગાડ્યો, એમને એમ કે આ તો વૃક્ષ પાસે સૂતા હશે. અને પછી મોં માગ્યું ધન આપીને, પેલાને કીધું તું લઈ જા મને હોડીવાળાને. અને જેવો આર્ય ધરતી પર પગ મૂક્યો, એટલા શુભ ભાવો એમને પ્રગટ થયા છે, આવીને દીક્ષા લેજે અહીંયા અભયકુમારની સાથે રહીને. કર્મનો ઉદય આવે છે, પાછા મન થાય છે કે હું ચાલ પાછો જઉં, સંસાર છોડીને પાછા જાય છે. એક એમનો દીકરો એમના આંગળી પર 12 વખત દોરો વીટે છે, 12 વર્ષ ત્યાં રહેવું પડે છે, એની સૂચક હતું. પાછા પાછા અહીંયા આવે છે અને એના આત્માનું કલ્યાણ કરે. ખાલી એક ભગવાનની પ્રતિમા, એના દર્શન માત્રથી આર્દ્રકુમાર એનું કલ્યાણ થઈ જાય છે, ચારિત્ર લે છે અને મુક્તિનું કારણ બને છે. આપણા ઘરનું છત્ર, દીવડો, હાર, હરક અને શોક કંઈ પણ થાય તરત ભગવાન પાસે વયા જવાનું. રાવણ સુવર્ણમય સિંહ, અરે શાંતિનાથ ભગવાનની એ ભક્તિ કરતા હતા રાવણ એમના ઘરની અસરમાં. એમ કહે છે કે શ્રીલંકાનો વિજય થયો ને પછી રામચંદ્રજીએ સૌથી પહેલાં એમ કીધું કે એના ઘર દેરાસરના દર્શન કરવા છે. આખા વિશ્વમાં કે એનું જીન મંદિર વખણાય છે. કેવું જીન મંદિર હશે, ને તો સોનાની લંકા હતી, એના મુગટો સોનાના હતા, અબજોના રૂપિયાના કિંમતના. એ જોવાનો ભાવ ન કર્યો રામચંદ્રજી કે ચાલો એમના ઘર દેરાસરમાં જઈએ. એ લોકો યુદ્ધ કરવા જાય ત્યાં ઘર દેરાસર સાથે લઈને જાય. સાંભળો પુણ્યશાળી, આપણે ઘરમાં દેરાસર નથી કરતા. જેને એમ લાગ્યું હોય કે આટલા દિવસમાં કે આ ભગવાનનું શાસન અદભુત છે, આપણે કંઈક કરવું છે, તમે સંકલ્પબદ્ધ થઈ જાઓ, બધું થઈ જશે વ્યવસ્થા. એ ભગવાન પોતે જ કરશે. બોરીવલીમાં જ હમણાં એક બીજું દેરાસર થયું, બેન આવીને ખૂબ રડતા હતા કે પ્રતિકૂળતા ખૂબ છે, નથી થઈ શક્યું. મેં કીધું ભગવાનને પ્રાર્થના કરો. ખરેખર અત્યારે એમના ઘરે ઘર દેરાસર થયું, એટલો આનંદ એ લોકો કરે છે બધા, જેની કોઈ સીમા નહીં. ઘણી બધા પ્રશ્નો હતા, ઘણી મર્યાદાઓ હતી, તેમ છતાં આજે દેરાસરની પ્રયત્ન. અને એકવાર ભગવાન આવે પછી તો કલ્યાણ કલ્યાણ જ છે. ફેમિલી ડોક્ટર હોય છે, ફેમિલી વકીલ હોય છે, તો ફેમિલી ભગવાન કેમ નહીં. રેવા નદીમાં સ્નાન કરીને રેવાના જળ અને કમળથી રાવણ હંમેશા ઘરદેરાસરમાં પૂજા કરતા હતા. વામસ્થળીના વામન શ્રેષ્ઠની ત્યાં ઘરદેરાસર હતું. અવિનપુરમાં દેવસેન શ્રેષ્ઠની પૂર્વભૂમિની માતા એ ગ્રહજીનાલયમાં દીવો કરવા માટે રોજ આવતી. જૈન રામાયણમાં લખ્યું છે, પૌમચર્યમ ગ્રંથમાં લખ્યું છે કે જ્યાં ઘરદેરાસર હતું ત્યાં મારી અને મરકી નથી આવી શકતા. કોરોનામાંથી બચવા માટેનો ઉપાય છે ભાઈ, આ ઇમ્યુનિટી છે. પેલા લોકો હર્ડ ઇમ્યુનિટીની વાત કરે છે કે એના અવશેષો આપણામાં આવી જાય પછી એની અંદર જ ઇમ્યુનિટી પેદા કરે એની રસી દ્વારા. આ ભગવાન પધારી ગયા ઘરમાં એટલે મોહરાજાને જવું પડે પછી બસ. આપણને સુકામ મન નથી થતું, ભાવ કેમ નથી થતું, કારણ કે મોહરાજાને આવવા નથી દેવા એમને. એટલે મોહરાજા પ્રબળ છે, એને આવવા નથી દેવા ભગવાનને. એને ખબર છે કે આ આવશે તો હું હારી જઈશ, મારે જવું પડશે. બીજેપીની ગવર્મેન્ટ જાય તો શિવસેનાની ગવર્મેન્ટ આવે ને, એક ગવર્મેન્ટે હટવું પડે. મોહરાજાની સરકારને તમે પદભ્રષ્ટ કરો તો જ ધર્મરાજાની સરકાર અહીંયા બિરાજમાન થાય. ઈચ્છા ન હોય ને તો પણ કરો, હું એમ કહું છું, એટલામાં સમજી જાઓ બસ, બાકીનું બધું એ કરશે. મહામંત્રી પેથળ એને કીધું હતું કે મારી ભગવાનની ભક્તિમાં તમારે આડા નહીં આવવાનું, મંત્રી તરીકે બધું કામ કરીશ. રાજા એક વખત અર્જન્ટ બોલાવ્યો કે કામ છે, તો કહી દીધું. સેવકો પૂછવા નહીં આવ્યા કે અમારા રાજા અત્યારે પૂજા કરે, અમારા મંત્રી સ્વર નહીં આવે. રાજાને ગુસ્સો આવ્યો કે એવો કયો મંત્રી, મારો આજ્ઞા ન માને. જોયું તો એવી અદભુત રીતે પૂજા કરતા હતા, જે પેલો માળી પૂજારી પાછળથી કંઈ ફૂલ આપે ને એવી આંગી રચતા હશે. એમાં આગળ એક લાકડું હોય, એની અંદર બધા કાણા પડેલા હોય, એમાં પુષ્પ ગોઠવતા હતા.
તો એમાં પુષ્પ લેવામાં એક પુષ્પ આખું પાછું આવ્યું એટલે તરત જોયું કે આ ફૂલ રોજનું નથી, કોઈ બીજાએ આપ્યું. જોયું તો રાજા હતા, રાજા એટલા ખુશ થઈ ગયા કે આ માણસ કેટલો મરદ કહેવાય કે મને પણ ના પાડે છે, મારા ઘરે મોટા રાજા બેઠા છે, એની પહેલાં ભક્તિ કરું પછી તમારી પાસે આવીશ. એક રાજાએ તો પ્રભુને પોતાના રાજસિંહાસન પર બેસાડેલા કે ભગવાન તારી કૃપાથી મળ્યું છે, એની પાંચ ફીટ ઉપર પોતે બેસે. ઉદયન રાજા જીવિત સ્વામીની રોજ પૂજા કરવા જતા હતા, દમયંતી જંગલની ગુફામાં હતી ત્યાં મૂર્તિ બનાવી હતી માટીમાંથી, એની રોજ પૂજા કરતી હતી. એ જગ્યાએ એવી રીતે જતા હતા રાજા અને પૂજાનો નિયમ, અને વેણુમાંથી મૂર્તિ બનાવી સરસ પૂજા કરી, પણ પછી એમના વાહન ચાલે જ નહીં. કોઈ કહ્યું બોલા ભગવાનને તમે એમને મૂકીને જાઓ છો, કે ભગવાન જેવા વાહનમાં લીધા ને વાહન ચાલવા માંડ્યા. તો એ ત્રણ નૌકાર ગણવાથી પણ ભગવાન પ્રતિષ્ઠિત થઈ જતા હોય છે. અરે પેલા સાળંગપુરમાં હનુમાનજીની પ્રતિષ્ઠા કોઈ કરેલી, અમદાવાદની અંદર કોઈ છે એમના હનુમાનજી, હવે જો એમનામાં જો આવી તાકે એમના કોઈ સ્વામિનારાયણ સાધુએ પ્રતિષ્ઠા કરેલી, પણ આમ અંજન ચલાકા કરતી વખતે આમ ધ્યાનમાં બેઠેલા તો એ મૂર્તિ હલવા માંડેલી, આજુબાજુના ભક્તો કહે ખમાયા ખમાયા ક્ષમા કરો બાપા, એટલે મહાત્માનું ધ્યાન તૂટ્યું. પછી ભગવાન ત્યાં પ્રતિષ્ઠિત કર્યા, એ કે તમે ન બોલ્યા હોત તો હમણાં ભગવાનને બોલતા કરી દેવાનો હતો. હવે તો એમની આવી તાકાત હોય તો આપણા આચાર્ય ભગવાન પાસે સૂર્યમંત્ર છે, અંજન ચલાકા વખતે બે જ જણા અંદર હોય અને એવું તેજ આમ અંદરથી નીકળે, સામે અરીસો રાખતા ઘણી જગ્યાએ તો અરીસાના ટુકડે ટુકડા થઈ જાય એટલો પાવર. કારણ કે પ્રતિમા પરમાત્મામાં પરિવર્તિત થાય છે. પોતે અંજન ચલાકા વખતે સિમંદર સ્વામી પાસે આચાર્ય ભગવાન પોતે તીર્થંકર પણ માંગે અને તીર્થંકર પણ આવે, પછી એમનામાં આવેલું તીર્થંકર પણ એ ભગવાનમાં આરોપિત કરે, પછી આપણે અનામિક આંગળીથી રોજ તીર્થંકર પણ આપણામાં લેવાનું. મહાસતી સુલસાએ અંબટને પેલી પરીક્ષા કરીને એના પગનું પ્રક્ષાલન કર્યું, પછી પોતાના ઘર દેરાસરના દર્શન. તમે કોઈ પણ નવા ગામમાં જાઓ એટલે પહેલા જીન મંદિરના દર્શન કરવા, ત્યાં કોઈ મહાત્મા એને વંદન કરવાનું, એ વિધિ છે. આપણે ત્યાં ઉપધાનની માળા આપણે 6 મહિના સુધી ગરદેરાસરમાં ચડાવી શકીએ છીએ. ઉતરેલી ધજા વિશેના પ્રશ્નો છે હું તમને કહીશ. ચંડ પ્રત્યોતન રાજાએ પણ સ્ફટિકની પ્રતિમા, અરે કુમારપાળે તો આખો સ્ફટિકનો પ્રસાદ બનાવેલો હતો. અમદાવાદ ખંભાત પાટણ અનેક જગ્યાએ ગરદેરાસર બનાવવામાં આવ્યા છે. જેમ અગાઉ કહ્યું મથુરા નગરીમાં રોજ મંગલ જીન ચૈત્યની પૂજા થતી હતી, એક એક ઘરમાં દેરાસર હતું. ખુદ તીર્થંકર પરમાત્મા, સામાન્ય રીતે મેં કહ્યું હતું ને કે અરિયન તો કોઈ દિવસ કોઈને નમે નહીં, પણ અજિતનાથ ભગવાનની વાત આવે છે કે ઘર દેરાસર હતું તો રોજ અજિતનાથ ભગવાન પોતે પરિવારની સાથે રહેવા માટે થઈને એ લોકો એ પણ રોજ પૂજા કરવા જતા હતા. સંવાયાંગમાં ઉપાસક દશાંક સૂત્રમાં લખ્યું છે કે વીર પ્રભુના 10-10 શ્રાવકો જે હતા મુખ્ય, એ બધાના ઘરે ઘર દેરાસર હતું. અને સ્થાપના નિક્ષેપાનો વ્યવહાર આ અવસરપીણીમાં બાહુબલી અને શ્રેયાંશ કુમારથી શરૂ થયો છે. આપણી જીન પ્રતિમા અતિ પ્રાચીન છે એની સાબિતી છે આપણે ત્યાં, કે એ લોકોના હડપ્પન સંસ્કૃતિમાં 7,000 વર્ષ પ્રાચીન મૂર્તિ અને અષ્ટપ્રકારી પૂજાનો સામાન હમણાં એ લોકોને મળ્યો છે. નિર્મળતા મેળવવા માટે નિર્મળ પ્રભુનું ધ્યાન કરવું કમ્પલસરી છે. જ્યાં સુધી આપણા શરીર ઉપર મન ઉપર રસ રૂપ ગંધ સ્પર્શની ઇમ્પેક્ટ થાય છે ત્યાં સુધી ભગવાનની ભક્તિ આપણા માટે કમ્પલસરી છે. રસ રૂપ ગંધ સ્પર્શની આપણને ઇમ્પેક્ટ ન આવે ત્યારની વાત અલગ છે. તમે એક રૂમની અંદર રાખો અને ખરાબ દ્રશ્યો બધા દોરી નાખો તો આપણા મન પર એની અસર થાય કે નહીં? સારી અસરની સારી વસ્તુની સારી અસર થાય. નિર્મોહી પ્રસમ રસના ઝરનારા શાંત પ્રશાંત ઉપસામ એવા પરમાત્મા, એનું સ્વરૂપ એના ગુણો એ વિચારીને એના દર્શન અદ્ભુત રીતે કરવા જોઈએ. તેમની અનુપમ આકૃતિ અને એના ભાવો હૃદયમાં પ્રતિષ્ઠિત થાય માટે ઘરમાં વિધિસર ભગવાનને બિરાજમાન કરવા જોઈએ. જ્યાં રાગ હોય ત્યાં પ્રીતિ થયા વગર રહેતી નથી. સાથિયા છે, અષ્ટમંગલ છે, બધા દ્રવ્ય મંગલ છે, પણ ભગવાન પોતે ભાવમંગલ છે. એ ભગવાનનું ત્રિગુડું કોઈ રસ્તામાંથી લઈ જતું હોય ને સિંહાસન એનું ખાલી, તો પણ કે છે બહુ મોટું સુગંધ કહેવાય છે.
અને નામ કરતા સ્થાપના જડે અને સ્થાપના કરતા દ્રવ્ય નિક્ષેપો ચડી જાય. ભગુર નામનો શ્રાવક હતો, મલ્લીનાથ ભગવાનના દર્શન કરવા જતો હતો અને વીર પ્રભુ ત્યાં ઉદ્યાનમાં કૌશક ધ્યાન બધું ઇન્દ્ર મહારાજે બોલાવ્યો કે આ સ્થાપના નિક્ષેપાની દર્શનને બદલે દ્રવ્ય નિક્ષેપાના દર્શન કર, નહીં તો આ સાતનાનું તને પાપ લાગશે. કે આપણે કોઈ ગામમાં જઈએ ને સમય હોય, અનુકૂળતા હોય, ત્યાંથી પસાર થઈને દર્શન કર્યા વગર ન જવાય, તો એ ભગવાનની આસાધના કરેલી કહેવાય. એટલે હજી તો વીર પ્રભુ તીર્થંકર નહોતા થયા, કેવળ જ્ઞાન પહેલાંની અવસ્થા, એટલે દ્રવ્ય નિક્ષેપો થયો. તો ઇન્દ્ર મહારાજાએ પહેલાં એ વીર પ્રભુના દર્શન કરાવ્યા ભગુર નામના શ્રાવકને, પછી એને મલ્લીનાથ ભગવાનની ભક્તિ કરવાનું કીધું. પ્રીતિ અનુષ્ઠાન, પછી ભક્તિ પ્રગટ થશે, પછી વચન અનુષ્ઠાન અને છેલ્લે અસંગ અનુષ્ઠાન આવે છે. ગૌતમ સ્વામી ભગવાન પ્રભુના દર્શનથી જ પાવન થયા. અરે પેલા 1500 તાપસ હતા, એમને ખાલી વર્ણન, પેલું અંગૂઠામાંથી ખીર અક્ષય પાત્ર બની ગયું, તો એ લોકોને 500 ને એમને એમ કેવું જ્ઞાન થઈ ગયું. રસ્તામાં મારા ભગવાન કહેવાય છે, મારા ગુરુ એનું વર્ણન કર્યું, ગૌતમ બીજા 500 ને કેવું જ્ઞાન થઈ ગયું, અને ત્રીજા 500 એ ખાલી ભગવાનને જોયા સમવસણમાં, બાકીના 500 ને કેવું જ્ઞાન થયું. અને 1500 કેવડીની જે પરસદાઓ અગ્નિ ખૂણામાં બેસવા જતા હતા, ગૌતમ સ્વામી કહે, એ ભાઈ તમે બધા ત્યાં નહીં બેસો, તમારી તો આ શ્રાવકના ઓલામાં જવાનું, ઈશાન ખૂણામાં. ભગવાને કહ્યું વીર પ્રભુએ કે ગૌતમ કેવડીની આસાધના નહીં કર, એ બધા કેવડી થઈ ગયા છે ખાલી ભગવાનના દર્શન કરીને. જૈનો અલ્પસંખ્યામાં છે, છતાં એમનામાં આટલી બધી સમૃદ્ધિ કેમ છે, એનું જો મૂળ કારણ કોઈ હોય તો ભગવાન છે. જીન ભક્તિ નામના પુસ્તકમાં પન્યાસી મહારાજે એક જગ્યાએ લખ્યું છે કે એક વખત ખાલી દર્શન કરવા જાય ને તો એ શું પુણ્ય બાંધીને આવે ને એ વર્ણન નથી શકતું. જેમ એક સાધર્મિક એક પલ્લામાં બધા ધર્મ મૂકો અને એક પલ્લામાં એક વખતની સાધર્મિક ભક્તિ મૂકો તો સાધર્મિક ભક્તિ ચડી જાય ને, એવું કંઈક એમણે લખ્યું છે કે એક વખત દર્શન કરીને આવે એને ખબર નથી કે એ શું પુણ્યના થોકડા થોકડા બાંધીને આવે છે. ઘરમાં પૂજા કરે તો શું થાય, પૂજા કરવાનો ભાવ આવે એ બધા જો દેવ બની જતા હોય. મેં 2-3 દ્રષ્ટાંત આપેલા, પેલા સુંદર ઉંદરનું, શ્યામ સુંદર ઉંદરનું, એક ડોશીમાં ખાલી ફૂલની છાપડી લઈને જાય છે, ભગવાનને પૂછે કે ઓલા ડોશીમાં બેભાન થઈ ગયા છે, એ ક્યાં છે, કે જો પેલો દેવ છે ને એ જ છે, ડોશીમાંનો જીવ છે. દર્શન કરવા હજી આવતો હતો, ભગવાનના દર્શન નથી કર્યા, ભાવ દર્શન કરવાનો. જેના ઘરે ભગવાન છે એને લોકડી લાગી ગઈ છે ભાઈ, લોટરીની ટિકિટ લેવાની એને જરૂર નથી. જેના ઘરે ભગવાન નથી, બધા આજે સંકલ્પબદ્ધ બનો, છેવટે એવું કરવું છે 15 દિવસ માટે લઈ આવો કોઈકના ઘરેથી ભગવાન, 3-2 સુધી કોઈ તમને ફાવે તો પછી આગળ વિચારજો. મારા રણજીભાઈ દેવડીએ કીધું ને, 16 કમાયામાંથી 15 ભગવાનના શાસનમાં આપી દેતા. રૂપાબેન મણિયાર પૂછે છે કે ઘર ધાતુના રિપેર કરી શકાય, એની પ્રશ્નોત્તરી ચાલુ કરું છું. એક વખત ભગવાન બની જાય પછી તમે એના ઉપર કોઈ શસ્ત્ર ન લગાડી શકો, એટલે તો મેં કીધું કે રૂપિયો પણ ન મુકાય. સાંત્રમાં ઘણે મૂકે ને 1.25 રૂપિયો, એ લોખંડ અડવું ન જોઈએ, તો પછી બીજું શસ્ત્ર તો ક્યાંથી લગાડી શકાય. એટલે અજન સલાહકાર કર્યા પહેલા જે ભગવાન તમે લઈ આવો એના પર સોનાના વરખ ચડાવવાની વિધિ આવે છે. તો મુંબઈ વગેરેમાં ખારાશ બહુ છે દરિયાની, એટલે ભગવાન કાળા પડી જાય ધાતુના. પહેલેથી તમે સોનાનું પાણી નહીં ચડાવવાનું, સોનાના વરખ ચડાવવાની પ્રોસેસ આવે છે, એનાથી એના માઇક્રોન જાડા હોય. આજે તો દેરાસરમાં એ કલર કરે છે, અને ભગવાન ઉપર એ પેલો એશિયન પેઇન્ટનો પીળો કલર કાઢે, પછી સોનાનો વરખ લે ચોટાડે. અહીંયા ઉપર વાઈફાઈનો થોડો પ્રોબ્લેમ આવે છે, પણ પ્રશ્નોત્તરી ચાલુ કરું છું. એટલે એના પહેલે જે કંઈ કરવું હોય એ અંજન સલાકા પહેલાં કરી લેવાનું. એકવાર અંજન થઈ જાય પછી એને શસ્ત્ર ન લગાડાય કે એને ગરમ કરવા ન મૂકી શકાય. રિપેરિંગ માટે તો તમારે બધું કંઈ ને કંઈ વસ્તુ જોઈએ, હથિયારો જોઈએ, રિપેરિંગ નહીં કરવાનું. સાલગીરીની તિથિ ગીતેશભાઈ કે જે કલ્યાણકના દિવસે આવે તો 2 હાથમાં લાડવા થઈ જશે. કલ્યાણક દિવસોના બધા જે મંત્ર જપ હોય છે જન્મ વખતના, જીવન વખતના, કલ્યાણકો હંમેશા યાદ, આપણા ભગવાનના 5 કલ્યાણકો યાદ રાખવાના, ઘર દેરાસરના કે આપણા શિખરબંધી દેરાસરના. આપણને તો ખબર પણ નહીં હોય કે આપણા, સાચું કહેજો, તમારા જે જીન મંદિર છે એ ભગવાનના 5 કલ્યાણકો યાદ છે. પદ્મવિજય માર સાહેબે આદિશ્વર ભગવાનના 5 કલ્યાણકો એ સ્તમનમાં જ મૂકી દીધા છે.
ફાગુણ વદી ઈ ગિયાર સે પામ્યા પૂંચ મનાણ પામ્યા પૂંચનનાણ મહાવદી તેર સે પ્રભુજી યોગ નિરોધ કરી જાણ યોગ નિરોધ કરી ચોરાસી લાખ પૂરવનું રે જીન વરુતમ જીન વરુતમ પદ્મ વિજય કહે પ્રણમ તારે વહેલું શિવ સુખ થાયો પદ્મ વિજય કહે પ્રણમ તારે વહેલું શિવ સુખ તાય અઢાર કોડા કોડી સાગરે અઢાર ગરમ જલામણ જગ ચિંતામણિ જગ ગુરુ જગત શરણ આધારો જગ ચિંતામણિ જગ ગુરુ જગત શરણ આધાર લાલ રે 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 એટલે સ્થિતિને કલ્યાણકને દિવસે આવ એમને કીધું આ પાંચ કલ્યાણકો પણ કોઈ યાદ કરે ને એના જીવનમાં મંગળ થયા વગર રહે નહીં આપણો જલ્દી મોક્ષ છે ખાલી કલ્યાણકની તિથિ યાદ કરવા માટેની વાત કરી ગ્રહ જિનાલયમાં પછી ગયા પછી યોગસારમાં લખ્યું છે કે શિખરબંદી જિનાલયમાં જવું જોઈએ આપણે શું થાય છે કે ઘણાને આ એક પ્રશ્ન છે કે ઘર દેરાસર બનાવે એટલે શિખરબંદી જિનાલય જવાનું બંધ થઈ જાય એ સંઘ સાથે નાતો નથી તોડવાનો સંઘના ભગવાનના દર્શન તો મિનિમમ કરવાના છે વ્યાખ્યાન કમ્પલસરી જવાનું છે આ તો મારા ઘરના દેરાસર આવે એટલે હવે હું બીજા બધા ભગવાનને ભૂલી જાઉં એવું ના ચાલે એ ભગવાનની કૃપાથી આપણે ત્યાં ભગવાન પધાર્યા છે શક્ય હોય તો રોજ પૂજા કરવી જ જોઈએ લખ્યું જ છે કે ઘર દેરાસરની પૂજા કરીને શ્રાવક શિખરબંદી દેરાસરમાં જાય છેવટે દર્શન તો કરે કરે ને કરે જ મિનિમમ પૂજા થાય તો એ વધારે ઉત્તમ છે ને સોનાના વરખની એક પ્રોસેસ આવે છે કે સોનાના વરખને જાડા માઇક્રોનવાળા પ્રોસેસથી એને ગરમ કરીને ભગવાન પર ચીપકાવી દે એટલે ભગવાન નું રૂપ એવું ને એવું રહે વર્ષોના વર્ષો સુધી કાળાશ ના આવે એના ઉપર એટલે એક વાત ચોક્કસ છે કે ઘર દેરાસર વાળાએ શિખરબંદી જિનાલય સાથેનો કે સંઘ સાથેનો નાતો નથી તોડવાનો એ નાતો અકબંધ રહેવો જોઈએ શિખર પર ચડી શકાય છે કારણ કે શિખર વચ્ચે હોય છે ભગવાન એનાથી દૂર હોય શિખર હોય ને જ્યાં એની નીચે ભગવાન નથી હોતા એ તમારા ગભારાનો મધ્ય ભાગ હોય છે આપણા પાલિતાણામાં પણ શિખર પર ચડે છે તો શિખર પર ચડવાની હાર્દિકભાઈ કોઈ મનાઈ નથી નીરોભાઈ લખે છે કે સિમેન્ટને એટલે સિમેન્ટ પૂરી દીધી છે પણ એક વ્હાઈટ સિમેન્ટ આવે છે જે ચૂનો આપણે જે ભગવાનની પ્રતિષ્ઠા વખતે વાપરીએ છીએ એ આપણે વાપરી શકીએ છીએ આખો રંગમંડપ સોનાના વ્રકથી તૈયાર થયો તો વધારે સારું છે પણ એ જે કલર લગાડે છે ને ત્યાં ગુંદરના પાણીથી એને ચીપકાવવું જોઈએ કારણ કે કલરની અંદર બધી વસ્તુઓ સારી નથી આવતી જીલેટીન વગેરે આવે છે જે ઇતરજી મહારાજ સાહેબ એમના લેખમાં લખ્યું છે કે આપણા પાત્રા અંદર રંગાય એ બધા એશિયન પેઇન્ટથી રંગાય તો મહાત્માના અંદર કેવા કેમિકલ્સ જાય બધા એમને એક લેખમાં લખ્યું છે ઉતરેલી ધજા છ મહિના સુધી રાખી શકાય નેહાબેનનો મેસેજ છે તિજોરીમાં રખાય કે નહીં તિજોરીમાં કેમ રાખવી છે પૈસા વધે એટલા માટે ભગવાને એ પૈસા છોડ્યા છે
ઘરની અંદર સારી જગ્યા પર રાખી શકાય છે અને પછી તમારે અવાવરું કૂવામાં કે નદી વગેરેમાં એને પધરાવી દેવાની છે, પણ એનો પણ મહિમા બતાવ્યો છે. રૂપાબેન મણિયાર કહે છે કે અખાત્રી જે ગોળ વગેરેથી શેરડીનો પર્યાય, ગોળ શેરડીમાંથી જ બને છે, તો શેરડીથી ભગવાનનો અભિષેક કરી શકાય, પણ ખરેખર સ્નાન નહીં, ભગવાનને પાન કરાવવાનું છે. ત્યાં એ શેરડીનો રસ લાવીને મૂકવાનું છે કે ભગવાન આને આપ ગ્રહણ કરો. સાયન્ટિફિક રીઝન જાણવું હોય તો તમે ઇન્દુબેન મલોત્રાનો જજમેન્ટ છે તમે વાંચી જજો. 9 જજની બેન્ચને જેમાં ચેલેન્જ કરવામાં આવે છે, 5 જજની બેન્ચનું જજમેન્ટ છે સબરીમાલાનું, તો એણે પ્રૂફ આપ્યું છે કે એમસી વખતે શરીરમાંથી સાયન્ટિફિક એક અમેરિકાની સાયન્ટિસ્ટનું એક રિસર્ચ મૂકેલી કે નેગેટિવિટી નીકળતી હોય છે અને જીન મંદિરમાં પોઝિટિવ વાતાવરણ હોય એટલે એમસીવાળા બેન જો ત્યાં જાય તો એને કેન્સર થાય, કારણ કે નેગેટિવ ને પોઝિટિવ સામે સામે ભટકાય છે. આપણા ગુરુ ભગવાન એમસી માટેની આખી સજ્જાય છે. હું અહીંયા અત્યારે બોલી નહીં શકું જાહેરમાં, તમે શાંતિથી કોઈ સાધુજી ભગવાન પાસે જઈને સાંભળજો. આપણે જેનાથી પ્રતિષ્ઠા કરીએ છીએ વ્હાઈટ સિમેન્ટ કે જે કંઈ હોય ત્યાં, એ ભગવાનની આજુબાજુ લીલ નિકોત ન થાય, ખાડા બહુ હોય ને તમે લોકો સાફ ન કરતા હોય, અંદર જઈ ન શકતો હોય કપડું, તો ત્યાં તમે જ્યારે લીલ ન હોય ત્યારે બરાબર સાફ કરીને ત્યાં સિમેન્ટ લગાડો જેથી કરીને લીલ ન થાય એના માટે કરતા હોય તો વધારે સારું છે, એમાં કંઈ વાંધો નથી. અઢાર અભિષેકવાળા ભગવાનની પંચોપચારી પૂજા ગઈ છે ને, વાસક સેબ પુષ્પ પૂજા અક્ષર પૂજા અને ધૂપદીપ, એની પંચોપચારી પૂજા કહી છે, 5 પ્રકારની પૂજા કહી છે 18 અભિષેકવાળા ભગવાનની, પણ એની પૂજા નથી થતી. રૂસિનભાઈ કહે છે કે એક વખત પૂજા રહી ગઈ છે ઘરતેરાસરમાં તો શું કરવાનું, તો પ્રાયશ્ચિત લઈ લેવાનું સાહેબ પાસે જઈને. એ લોકો એમ કહેશે તમે આના 18 અભિષેક કરાવી લો, એ જે ગુરુ ભગવાન જે આપે એ પ્રાયશ્ચિત લેવું પડે. આપ બાબતે ઘણા દ્રવ્યો છે, અરીઠાની માળા વગેરે છે, એ રાખી શકાય થોડો સમય માટે 6 મહિના, પછી પધરાવી દેવાનું. આજ તમે કાયદો લગાડો ત્યાં. હાર્દિકભાઈ પૂછે છે તમે પ્રાચીન સૂત્રોની વાત કરો, એ તો આપણે જ્ઞાન વખતનું જે આપણું વક્તવ્ય છે જોઈ લેજો, એમાં ઘણા બધા વસ્તુ છે એટલે અત્યારે રિપીટ નથી કરતો. તરલાબેન મહેતા કહે છે ઘરદેરાસરમાં દર્શનીય આરસના ભગવાન રાખી શકાય છે, કંઈ વાંધો નથી, પણ આરસના ભગવાન નહીં રાખવાના. મેં તમને કહ્યું એ પ્રમાણે કે ધાતુના ઘર દેરાસરો એટલે ધાતુના ભગવાન જ રાખવાના, સામાન્ય નિયમ આ છે, પછી ગુરુ ભગવાન જે માર્ગદર્શન આપે એ પ્રમાણે. દેવદ્રવ્ય શેમાં વાપરી શકાય, નીતાબેન ગાંધીનો પ્રશ્ન છે, તો એ તો આપણે ત્યાં દ્રવ્ય સપ્તદીકા ગ્રંથમાં લખેલું જ છે કે જીન મંદિર અને જીન મૂર્તિ ભરાવવા માટે દેવદ્રવ્યનો ઉપયોગ કરવાનો છે. જૂની ધજા મેં કીધું ને 6 મહિના સુધી રાખી શકાય છે આપણને જૂની ધજા મળે તો. રાજીવભાઈનો જે પ્રશ્ન છે અત્યારે ઓનલાઈનમાં, બિપિનભાઈ વોરા પૂછે છે કે 7 ફણા અને 9 વાળા ભગવાન હોય તો એ ભગવાનને કેવી રીતે, તો એ ભગવાનની જ પ્રભા છે ભગવાનની જ, નહીં તો પછી તમે અભિષેક કરો ઉપરથી તો એ પાણી પાછું આ ભગવાનને પડે તો આસાધના થાય, આસાધના ન થાય, કારણ કે ભગવાનનું જ એ એક અંગ છે એટલે એની પૂજા કરવામાં કોઈ બાધ નથી. પણ નોર્મલી 9 અંગે પૂજા કર્યા પછી ત્યાં પૂજા થતી હોય છે, એની પૂજા કર્યા પછી બીજા ભગવાનની પાછી પૂજા થઈ શકે છે. દરેક વાક્યને છે ને સાપેક્ષ રીતે લેવાનું છે, રિલેટિવલી લેવાનું છે. એક પંડિત કાશીમાં 12 વર્ષ ભણીને આવ્યા અને એમાં યાદ આવી ગયું ભજન નસીબ સારા કે રૂપાળી સ્ત્રી મળી, તો કે ભાર્યા રૂપપતિ શત્રુ, એવું વાંચ્યું હતું કે રૂપપતિ ભાર્યા હોય તો શત્રુ સમાન છે, કારણ કે બધા એની સામે જોયા કરે, બધા એની પાછળ પડે એટલે એ તો શત્રુ જેવી છે, તમને શાંતિથી રહેવા નહીં દે. અને પછી બીજું વાક્ય વાંચ્યું હતું કે શત્રુના મનનમ શ્રેય, શત્રુનો હત્યા કરી દેવી જોઈએ. હવે સરખું જો આપણે સમજીએ નહીં આ બધા વાક્યોને સાપેક્ષ રીતે તો કેવી તકલીફ થાય છે એ જોવાની વાત છે. પાછું ત્રીજું વાક્ય યાદ આવ્યું, ભણ્યો તો ઘણું પણ ગણ્યો નહોતો, કે સ્ત્રી હત્યા મહત્પાતક, એટલે સ્ત્રીની હત્યા એ તો બહુ મોટું પાપ છે. તો પાછું ચોથું વાક્ય આવ્યું કે નાસા છેદ રૂપહાની, કે નાકનું છેદન કરી નાખો તો કે એની રૂપ ખલાસ થઈ જતું, પોતાની આવી સારી પત્ની હતી એનું નાક છેદી નાખ્યું. એ શાસ્ત્રના જે વાક્યો છે એને રિલેટિવલી લેવાના છે, સમજણપૂર્વક. આપણે ન સમજાય તો આપણે
મહાત્મા ને પૂછવાનું ઘરદેરાશ્રમમાં ધજા ચડાવવાની જરૂર નથી. સુલસાબેન લખે છે કે પર્યુષણ પર્વમાં જે 11 કર્તવ્ય છે, પર્યુષણ પર્વમાં 5 કર્તવ્ય આવે છે, વાર્ષિક 11 કર્તવ્યમાં છે, પણ બંને જગ્યાએ સાધર્મિક ભક્તિ કોમન છે, બંનેમાં એ લખ્યા છે. એટલે સાધર્મિક ભક્તિનું કેટલું બધું મહાત્મ્ય છે. છ મહિનાનું લખ્યું છે પછી શું કામ રાખ્યું જોઈએ? ત્યાં સુધીમાં બીજી ધજા આવી જશે કોઈની કોઈ, પછી પધરાવી દેવાની. લખ્યું છે 6 મહિના સુધી રાખી શકાય. અત્યારે આપદ ધર્મ રૂપે ઘરમાં રહેલા ભગવાનના દર્શન વંદન પૂજન તમે કરી શકો છો, પણ સામાન્ય રીતે ઘરમાં રહેલા ભગવાનના આપણે પૂજન નથી કરતા. વધારે સમય સુધી ધજા ન રાખો તો સારું જ છે. પંખીને ચણ તરીકે ના આપી શકાય. આપણે અક્ષત દેરાસરમાં આપી દેવાના, સંઘવાળા વ્યવસ્થા કરતા હોય છે, એના પૈસા વગેરે ઉપજાવતા હોય છે. અંકિતભાઈ શાહ નૌકાર વિશે પૂછતા હતા કે હું આડાવડા નૌકાર ગણું તો એ 9 લાખમાં ગણી શકાય છે. 1700 માટે તો ઘણા બધાના મેસેજ છે, પણ એ બધાને મેં 1700 મેઇલ કરશો તો હું તમને એની કોપી મોકલીશ, અથવા વોટ્સઅપ પર મને નંબર તમારો કરશો તો તમને વોટ્સઅપ ઉપર પણ આ 1700 આપી દેશું. રત્ન અને મણીમાં શું ફરક છે એવું મને રાકેશભાઈ મહેતાએ પૂછેલું, તો ચાંદી અને સોનામાં શું ફરક છે? એટલો રત્ન અને મણીમાં ફરક છે. ઘર દેરાસર અને શિખરબંધી જિનાલયમાં તો આમ ખાડો ખોદે, અને આપણે પાયો હોય ને બિલ્ડિંગનો તો એ ખાલી પાયામાંથી જ ખોદે, જ્યારે ઘર દેરા શિખરબંધી જિનાલયમાં બધી જમીન બહાર કાઢી નાખે, કેમ કે એમાં ક્યાંય સલ્ય ન રહેવું જોઈએ, કોઈ હાડકું વગેરે લોખંડ વગેરેનો ટુકડો ન રહેવો જોઈએ. અમારા શિખરબંધી જિનાલયનું આમ બહાર કાઢેલું તો અંદરથી હાથી નીકળેલો એક આરસનો, તે સુકન કહેવાય. અને અમારા કેસરી આદિનાથ ભગવાન એવા ચમત્કારિક છે, એક વખત અમારું ટ્વેલ્થ સર્ટિફિકેટ મળતું નહોતું અને 70-80 લાખ રૂપિયાનો દંડ આવે એવી સ્થિતિનું નિર્માણ થયું હતું. બધા એ જોઈ લીધી બધી ફાઇલો. અમારા સંઘના મુખ્ય પ્રમુખ શ્રી ગિરીશભાઈ આવ્યા અમારા ઘર દેરાસરમાં, અમારા ઘર દેરાસર આદિનાથ ભગવાન દર્શન કરી, અમે બધા બેઠા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એને પણ બોલાવેલા જે અમારી ફાઇલ સંભાળે છે, અને આમ ફાઇલ ખોલી તો પહેલું જ પાનું એ નીકળ્યું. આગલે દિવસે એક એક પાનું બધા જોઈ ગયા છે. પણ કેસરી આદિનાથ ભગવાન હાજરા હજુ જાણે કોઈ હમણાં ફાઇલ કરી ગયું એવી રીતે કાગળ ફાઇલ થયેલું ત્યાં જોયેલું. ખેડૂતોના પૈસા જીવદયામાં ન વાપરી શકાય ભાઈ. 7 ક્ષેત્રની આપણે ત્યાં વ્યવસ્થા છે. જીવદયાનું ખાતું અલગ જ છે. જીવદયાના પૈસા બીજા ક્ષેત્રમાં ન જાય, અનુકંપાના પૈસા બીજા ક્ષેત્રમાં ન જાય, બીજા ક્ષેત્રના એમાં ન આવે. અન્ય કાસ્ટવાળાને આપી શકાય છે. તમે મને વોટ્સઅપ કરજો. થોડો ટાઈમ લાગશે, અત્યારે સમયની થોડી પાબંદી હોય છે, તો પણ મળી જશે ખરું. હવે પધરાવી દેવાની, 2 વર્ષથી ધજા રાખેલી હોય તો. એમ નિકુંજભાઈ કહે છે કે આટલી સુંદર ભાવના હોય, આટલી બધી ધ્યાન ધરાવતા હોય, છતાં એમને ચારિત્ર ન મળે. મને એમ થાય મારા માટે જ આ પ્રશ્ન પૂછે છે કે તમે કેમ દીક્ષા નથી લેતા. હું એમનો આભારી છું કે મને યાદ કરાવ્યું છે. દરેકના મનમાં ભાવના તો હોય જ. જેને ચારિત્ર લેવાની ભાવના નથી એ શ્રાવક જ નથી એમ શાસ્ત્રો કહે છે. અહીંયા શ્રાવક ધર્મ ચારિત્રમાં જવા માટેની એક પ્રેક્ટિસ કરવાની છે. પણ ચારિત્ર મોહનીય કર્મનો ઉદય હોય એને હટાવવા માટેનો પ્રયત્ન કરવાનો છે. ચારિત્ર જેટલા ગુરુ ભગવંતો અને અત્યારે જે વર્તમાન સાધુ સાધુજી ભગવંતો જેમની ખૂબ અનુમોદના કરો તો ચારિત્ર મોહનીય તૂટતું જશે. એક દિવસ મંગળ દિવસ આવી જશે. ના ના, હું તમારે મિચ્છામી દુકડમ દેવાની જરૂર નથી, પણ તમારો પ્રશ્ન હું સમજી ગયો છું. મને આનંદ થયો છે કે કોક તો આવવું જોઈએ. 9324700054 મારો નંબર છે. 9324470054 ઓરિજિનલ સુખડ વગેરે ક્યાં મળે એની ઘણી બધી વાત હું તમને કરું છું. અત્યારે ઘીવાળાનો પણ નંબર આપું છું.
પણ એ ઘણા એમ વિચારે કે આપણે આટલું બધું પાણી શું કામ ઢોળવું, આટલા બધા પુષ્પોથી શું કામ ભક્તિ કરવી. અરે શાસ્ત્રકાર કહે છે કે આવો જે વિચાર કરે ને એના સમ્યક દર્શનમાં ઘાત આવે. ભગવાનની પૂજામાં થતી હિંસા એ હિંસા છે જ નહીં, એમાં હિંસાનો જો તમે ભાવ નાખશો તો તમે કંઈ નહીં કરી શકો, તમે સ્થાનકય નહીં બનાવી શકો, ઉપાશ્રય નહીં બનાવી શકો. આમાં 25 પૈસાનું નુકસાન છે પણ 100 કરોડ રૂપિયાનો ફાયદો છે. આપણે ત્યાં 3 હિંસા છે, સ્વરૂપ હિંસા, હેતુ હિંસા અને અનુબંધ હિંસા. જે હિંસા અનુબંધમાં જો અહિંસામાં કન્વર્ટ થતી હોય તો એ હિંસા હિંસા છે જ નહીં. જેમ કે કબૂતરની વાત આવે છે ને કે પેલો ચણ નાખતો હતો અને ઓલા માણસે જોયું કે આ 80% કબૂતર તો નીચે આવી ગયા છે, હું જઈશ ત્યાં સુધીમાં બીજા 10-20 કબૂતર આવી જશે, 1% કબૂતર આવી જશે. મારો નંબર છે. સદૈવ લોક જિનાલયમાં કોઈને પૂછશો તો ત્યાં પણ મારો નંબર છે. દરેક ગ્રુપની અંદર મને એડ કર્યો છે એ લોકોએ, તો એમાંથી મારો નંબર તમને મળી જશે. હવે કોઈ બેન પોતાના દીકરાને આમ નીચે ખાડામાં પડી ગયો હોય, ત્યાં એક સાપ હોય, પછી બેન જોરથી પોતાના દીકરાને ઉપાડે તો રસ્તામાં જે ઝાંખરી ને બધા હોય એને વાગે એટલે એ લોહી લુહાણ થઈ જાય, તો એ માતાને કોઈ દોષ દેશે કે કેમ તમારા છોકરાને લોહી લુહાણ કર્યો? અરે નીચે સાપ હતો ભાઈ, એમાંથી બચવા માટે આ કર્યું છે. એમાં આ બધી જે હિંસા છે એ હિંસા છે જ નહીં, સ્વરૂપમાં સ્વરૂપ હિંસા કહેવાય, એમાં પાપ ન લાગે. કારણ કે એનું ફાઇનલ આઉટકમ અહિંસા છે. હું એકવાર પુષ્પતિ ભક્તિ કરીશ પણ ધીમે ધીમે ભગવાન બની જઈશ, સિદ્ધશિલામાં વયો જઈશ, તો પછી 14 રાજલોકના બધા જીવોને હું અભયદાન આપીશ. તો અત્યારે કરેલી હિંસા એ હિંસા છે જ નહીં, નહીતર તો તમે સ્નાન પણ નહીં કરી શકો. 18 અભિષેક કરેલા ભગવાનની અષ્ટપ્રકારી પૂજા ન થાય એ હમણાં જ કહી દીધું. આપદ ધર્મરૂપે અત્યારે કરો એ જુદી વાત છે, હમણાં જીન મંદિરમાં જઈ શકતા નથી એટલે, પણ એ અપવાદ સ્વરૂપ છે. દરિયામાં પધરાવી શકાય, કૂવામાં મૂકી શકાય, વહેતી નદીમાં જ્યાં કોઈનો પગ ના આવે ત્યાં ધજા પધરાવી શકાય છે. એટલે ભગવાનમાં ભગવાનની પૂજા, મને તો 1 કરોડ 60 લાખ કરોડોથી અભિષેક કેમ કર્યો? અરે ભગવાને એક ઇન્દ્રના સમ્યક દર્શન માટે થઈને આખા મેરુ પર્વતને ડાબા અંગૂઠાથી હલાવ્યો છે. વિચાર કરો, જમણો અંગૂઠો કર્યો તો શું થાય? શું રિપીટ કરવાનું હું સમજતો નથી, સ્પેલિંગ બરાબર નથી સમજાતો રાજુલબેન. ડાયરેક્ટ હિંસા નથી એ સ્વરૂપ. હું મારા ધંધા માટે કરું છું એને હેતુ હિંસા કહેવાય, એ બધું પાપ મને લાગે. પણ સ્વરૂપ સમજો, મારી પાસે ગાડી છે, એ ગાડીથી હું બિઝનેસ માટે જઉં તો મને પાપ લાગે છે, પણ એ જ ગાડીથી હું ઉપાશ્રય જઉં છું વ્યાખ્યાન સંભાળો તો પાપ ના લાગે. દરિયામાં પધરાવી શકાય છે. તેજસભાઈ શીખ્યું કે ટ્રસ્ટીઓ મિટિંગમાં હિસાબ નથી આપતા તો ગુરુ ભગવંતોને કહેવાનું, જે ગુરુ ભગવંતે તમારે ત્યાં, કારણ કે ડિફેક્ટો ઓનર ગુરુ ભગવંતો છે. આ જેટલી આપણી સંપત્તિ છે એના મૂળ માલિક આચાર્ય ભગવંતો છે, તો એ લોકો આવીને એવું નહીં કે એકાઉન્ટ્સ ના માંગી શકે, એ લોકો અકાઉન્ટ્સ માંગી શકે છે. જે લોકો એકાઉન્ટ્સ ના આપતા હોય ટ્રસ્ટીઓ, તો તમારે પ્રેમથી મીઠાશથી કહીને એકાઉન્ટ્સ આપવા પડે, એમ ન ચાલી શકે, કારણ કે ભગવાનના શાસનની સંપત્તિ છે. કોઈ કહે છે કે જે અમારા જૈનેતરો બાજુમાં છે તકલીફ આપે છે, જૈનેતરો સાથે પ્રેમથી વર્તન કરવું જોઈએ, વારે વારે એમને ત્યાં મીઠાઈ વગેરે મોકલવી જોઈએ, એ લોકોને જમણવાર વગેરે એમાં બોલાવવા જોઈએ, એમને ડિસ્ટર્બ ન થાય એવી રીતે આપણે રહેવું જોઈએ બસ. કોઈ વધારે પડતી મુશ્કેલી કરતી હોય તો ત્યાંના કોર્પોરેટર એમએલએ એમપીને વાત કરો તો એ લોકો આવીને એમને સમજાવી દેશે. એટલું કામ એ લોકો આપણું ના કરે તો કેવી રીતે ચાલે? ઔષધિ વગેરે માટેના તમે નંબર લખી લો. જે લોકોને રોજ 5 પ્રકારની અભિશક્તિ કરવા છે એ લોકોએ સર્વ ઔષધિ, બીજી 6 ઔષધિ, ત્રીજો વાસકસેપ, ચોથું પંચામૃત અને 5મું શુદ્ધ જળ, એ બધી ઔષધિ રેડીમેડ છે, તૈયાર મળશે. 2881 1173 હું 2 વાર બધા નંબર બોલીશ.
તમે લખતા જજો 2881-1173 જચા હોય તો તમે પધરાવી દેજો બેન, 6 મહિના સુધી રાખે છે. ચારિત્ર ઉદય માટે નમોલે સૌસાણમ પદ ગણવું જ જોઈએ. ઘી માટે તમે 9322102894 9322102894 ભૂપેનભાઈને કહેશો તો તમારા ઘરે અત્યારે પણ લોકડાઉન સ્થિતિમાં પણ, હા, તમે સરસ નંબર અહીંયા લખી આપ્યો, દેવલોકજીના લેવાળા બહુ અપડેટેડ છે, 9322102894 પર, અથવા તમે આ વર્ધમાન પરિવારના આ નંબર પર જશો તો ત્યાંથી પણ ઘી મળી જશે, દેશી ગાયનું ઘી છે. દૂધ માટે, દેશી ગાયનું દૂધ રોજ જોતું હોય તો ભગવાનનો પ્રભાવ ખૂબ વધશે, છે કુનાથી આવી રહ્યું છે. ઔષધિ અને ઘી માટે બંને માટે મલાળધામમાં મળી જશે. ઘણા બધા દ્રવ્યો, કેસર, સુખડ વગેરે બધું ત્યાં મળે છે. દૂધ માટે 9594900723 નંબર છે, 9594900723. તો તમારા ઘરે રોજ ગાયનું દૂધ આપી જશે, દેશી ગાયનું દૂધ. અંજન સલાકા માટે મેં કીધું હતું એક વાર કે આંખમાં પેલી અંજન સલાકા આમનામાં આંજવાની છે, ગોળ ગોળ કરવાની છે, એ જોઈતી હોય તો 9892188090. પરમાત્માનો આ અભિષેક ગળેલા પાણીથી, ઉકાળેલા પાણીથી કેમ નહીં, તો કે જે સજીવન હોય ને એમાં ઉકાળેલું પાણી નથી વાપરવાનું. એટલે તો મેં કીધું એ હિંસા હિંસા છે જ નહીં, તો 1,60,00,000 કળશોથી અભિષેક કર્યો, દેવો પાણી કેવા લઈ આવ્યા હશે વિચાર કરો. ઘરે જે વાસક સાહેબની પૂજા કરે એ પછી પધરાવી દેવાનો નમણની અંદર, આપણા માથા પર નહીં નાખવાનો. 9594900723 નિકેશભાઈ પરફેક્ટ છે નંબર. મિતેશભાઈ તમે રિપીટ કરો છો ખૂબ અનુમતા. નિકેશભાઈ લખ્યો છે 9892188090, ત્યાં હરડે મળશે જે હું કહેતો હતો, એ કે રોજ બધાએ લેવી જોઈએ 3 હરડે. અને આ જે અંજન સલાકા છે એ આ પ્રબોધભાઈ ગોસ્વામીનો નંબર છે. નહીં પુનાથી આવે છે પણ ઓલા અહીંના ભેંસના દૂધ લેવા, દવાવાળા, ઓક્સિટોસિનવાળા, કે પછી ડેરીના દૂધ વાપરવા, એના કરતાં આમાં એ કદાચ થોડો દોષ હશે કે એ લોકો કંઈક ઠંડુ રહે, દૂધ ખરાબ ન થાય એવી રીતે ત્યાંથી 3-4 વાગે નીકળે છે અને અહીંયા 7-8 વાગ્યા સુધીમાં આવી જાય છે સવારે. જૈન ટ્રસ્ટની પ્રોપર્ટી કોઈએ ખરીદી લીધી હોય તો એના પૈસા આપ્યા હશે ને. ગૃહમંદિરમાં જે કેસર રહી જાય એને સૂકવી નાખવાનું એટલે બીજે દિવસે વાસક્ષેપ તરીકે વાપરી શકાય છે. ઘર દેરાસરનું કેસર આપણા જ ભગવાનની વાસક્ષેપ પૂજા માટે વાપરી શકાય છે, જે તમે વાપર્યું ન હોય એ. જે નિર્માલ્ય થઈ ગયું, જે જે કેસર ચડી ગયું હોય ભગવાનને, એ નહીં સૂકવવાનું. સુખડ છે ને સારું તેલ ન કાઢેલું હોય 22,000 રૂપિયાનું આવે છે, 24-25,000 રૂપિયાનું આવે છે. પણ અહીંયા મહુવામાં અને ઉત્તર ગુજરાતમાં અત્યારે અમુક સુખડના ઝાડો છે ત્યાં એ લોકો 5,000-1,000 રૂપિયા સુધી કિલો વેચી રહ્યા છે. અત્યારે આપણે ત્યાં આવે છે બધે મોટાભાગે 250 રૂપિયાને 500 રૂપિયા કિલોવાળું આવે છે, એ તો લાકડું જ છે. અને એ લોકો શું કરે, ઉપરના ભાગમાં તેલ નાખીને એનું જે ઇસેન્સ હોય એ નાખે, એટલે તમે શરૂઆતમાં ઘસો તો તમને એની સુગંધ આવે, પણ 2-4 દિવસ થાય એટલે સુગંધ નીકળી જાય. એ લાકડાને બાળવું જોઈએ થોડો ટુકડો, અને એમાંથી સુગંધ આવે તો એ ઓરિજિનલ છે. કેસર પણ તમે પાણીમાં નાખશો ઓરિજિનલ હશે તો આમ મેઘધનુષ જેવું છે, નીચે સુધી એની રેખા થશે, બાકી બધું ઉપર ઉપર કલર કલર હશે તો અંદર ગોળ ગોળ કલર થઈ જશે. દેશી ગાયના ઘીનો નંબર ઓલરેડી એમણે લખ્યો છે, અગાઉ જોઈ લેજો. હરડે માટેનો નંબર પણ લખ્યો છે એટલે ફરીવાર રિપીટ નથી કરતો, તમને આ રિટર્ન પણ બધું મળી જશે. આ બધા નંબરો ખાદીના અંગૃષ્ણા ત્યાં મળે છે, એક જાડું, પછી એનાથી થોડું પતલું અને ત્રીજું સાવ પતલું, એ રીતે 3 અંગૃષ્ણા કરવા જોઈએ. પહેલાંથી ભગવાનનું પાણી લૂછાવવું જોઈએ, બીજાથી નાના નાના જે વચ્ચેના ભાગો છે એનાથી વાટ કરવાની છે. 2 હાથની વચ્ચે કાણું હોય તો ત્યાં નાખીને સાફ કરવાનું, જામ આમ કરીને. જ્યાં પાણી રહેશે તો ત્યાં લીલ થઈ જશે, પાણી રહેશે તો આરસ ઘસાશે, માટે બીજાથી ડિટેલમાં કરવાનું. અને ત્રીજું છે એ બધા જે કચરો એનો નીકળ્યો એને સાફ કરવા માટે છે, માટે 3 અંગૃષ્ણા.
એક જ ટુકડાના ત્રણ ભાગ કરીને એને જ કરવાનું કે આ બાજુનો ટુકડો લીધો, આ બાજુનો લીધો, આ બાજુ ત્રણ વૃક્ષના જુદા જુદા લેવાના. દરેક ભગવાનના અલગ હોય તો વધારે સારું. ધૂપ ઈસેસનું અને કંદરૂપનું, એ ધૂપ ધૂપ બધી જગ્યા પર સારા મળતા હોય છે, પણ આ બે ધૂપ ખાસ લઈ આવજો ઘરે. કંદરૂપ અને ગુગળનો દુસા અને કોલસા છાણા કરીને એના પર ઘી નાખીને તમે એને પ્રગટાવજો, અને પછી જ્યારે એ અગ્નિ શાંત થઈ જાય, મીન્સ એટલે ભડકો શાંત થઈ જાય, પછી જે લાલ લાલ રહે ગરમ કોલસા, એના ઉપર તમે ધૂપ કરીને રોજ ધૂપ પૂજા કરજો. એને બહુ જ એનો ફાયદો થશે, અનબિલિવેબલ આનંદ આવશે. અંજાદારો નંબર ઉપર આપેલો જ છે, તમે જોઈ લેજો. એમાં તાંબા પિત્તળના વાસણ વગેરે જોઈતા હોય તો પારસભાઈ કાંસાના પાણા ત્યાં વેચે છે માટુંગામાં. પ્રકાશભાઈ એમના દીકરા છે, અરે પ્રકાશભાઈના દીકરા છે આ પારસભાઈ. 2242-1591 છે, અને ખૂબ હૃદય આમ ભાવપૂર્વક બધાને. એની પાસે નહીં હોય તો તમને બીજી કોઈ દુકાને સારી જગ્યાએ લઈ જશે અને અપાવશે. હમણાં ઘર જનારે ઘર દેરાસર બાજુના બિલ્ડિંગમાં છે, હવે અમે અહીં રહેવા આવી ગયા છીએ, હવે એ ઓફિસ દેરાસર થઈ ગયું છે. પણ એ ભગવાનનો ફોટો હમણાં મેં દર્શન કરાવ્યો હતો આપને. અત્તર માટે શુભમ કરીને દુકાન છે ઘાટકોપરમાં કાંદીવલીમાં. 9833-91299 છે, 9833-91299. તમે ત્યાં પાયધુનીમાં જશો તો આ બધા ધૂપ મળી જશે. જે આપણું ગોરુજીનું દેરાસર છે એની આજુબાજુમાં ઘણા બધા ધૂપવાળા બેઠા હોય છે. ઈસેસ અથવા તો કંદરૂપ કહેવાનું, અને દશાંગ ધૂપ કહેવાનું. દશાંગ ધૂપ બધું મિક્સ બરાબર નથી આવતું, પણ ગુગળ ઓરિજિનલ ગુગળ મળી જાય તો ઘણું સારું. અધ્યાત્મ પરિવારવાળા ખૂબ સંશોધન કરીને લઈ આવે છે. એમનો નંબર છે 8448-44-4050. મલિનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, મહાવીરસ્વામી ભગવાન કેમ ન રખાય એનું રીઝન બતાવેલું છે કે એમને રાજ્ય અવસ્થા વગેરે ભોગવી લઈ નથી, અને શ્રાવકને પુણ્યની જરૂર હોય છે જ્યાં સુધી સંસારમાં છે ત્યાં સુધી. એટલે એ શાસ્ત્રનો જ નિયમ છે, આપણે કંઈ એમાં નથી કરી શકતા. એ જે નિયમ છે આપણે પાળવો જોઈએ. ધન્યવાદ રીટાબેન, તમે નંબર એમાં લખી આપ્યો છે, બરાબર છે 9129. નિકેશભાઈ આ નંબર પણ બરાબર છે, અને કાંદીવલીમાં કોઈને જોઈતું હોય તો 7700-2038 છે નંબર. આ બધી શુદ્ધ વસ્તુઓ તમને અધ્યાત્મ પરિવારવાળા પહોંચાડશે. જ્યાં જે જગ્યા પર સારું મળે એ આપણે લેવાનું, બસ. કોઈ આ પર્ટિક્યુલર જગ્યાએ લો એવું હું તમને નથી કહેતો. અંગલુષના મલાડમાં જ વર્ધમાન પરિવારમાં મળી જશે, કારણ કે મલમલ આ બીજા બધા જે ટાંકાઓ આવે છે અત્યારે ભીવંડીમાં, એ લોકો એના ઉપર મટન ડેલો લગાડે છે પહેલા, પછી આપણા સુધી આવે છે. હવે ન હોય ને તમે એક સરખા કપડાં લો તો ચાલે, પણ આ વિધિ છે જાડું, એનાથી થોડું પતલું, અને એનાથી ત્રીજું, એનાથી પણ પતલું. તમે ચોક્કસ પધારો ઘર દેરાસરના. હું તો કહું છું કે આ 1,00,000 લોકો બધા મારા ઘરે દર્શન કરવા માટે વધારે મને બહુ આનંદ થશે. જેટલા લોકો સાંભળે એ બધા પધારે. કલકત્તાવાળાને જોતું હોય તો અહીંયા ફોન કરશો, એ બધા તમને એનાથી કુરિયર કરી આપશે. દરેકની અલગ અલગ ચેક કરવા માટેની વિધિ પણ હોય છે, એ બધું તમે યોગ્ય વ્યક્તિ પાસે જઈને બેસશો તો તમને એના દરેકના અલગ અલગ સુંદર મજાના નિયમો પણ બતાવશે કે વરખ ઓરિજિનલ છે કે એ વરખને બાળવાનો હોય છે, કયા પ્રકારની જાય નીકળે તો એ ઓરિજિનલ, નહીં તો એમાં તાંબાનો ભાગ વધારે છે. દરેક દ્રવ્યનું ટેસ્ટિંગ માટેનું, સમજો ઘી છે તો ત્યાં આપણા મસ્જિદ બંદર ઉપર ઘીનું ટેસ્ટિંગ કરી આપે છે. જરૂર પધારજો ભાઈ બધા જ. લોકડાઉન પતે એટલે સંઘ કાઢજો, આપણે બધા મહાવિદ્ય ક્ષેત્રનો સંઘ કાઢવાનો છે. આ તો નાનકડો સંઘ છે. આગળ પાછળની ચિંતા છોડીને ખૂબ ભગવાનની ભક્તિ કરો, બસ. યસ્ટરડે ઇઝ અ કેન્સલ ચેક, ટુમોરો ઇઝ અ પ્રોમિસરી નોટ, ટુડે ઇઝ હાર્ડ કેશ, યુઝ ઇટ, બસ. યસ.
યસ્ટરડે ઇઝ અ કેન્સલ ચેક છે એની ચિંતા નહીં કરો ભૂતકાળ ને, ટુમોરો ઇઝ અ પ્રોમિસરી નોટ. થશે ભાઈ, તમે અત્યારે પુણ્યવાન બની જાઓ તો અશુભ હશે એ પણ શુભમાં કન્વર્ટ થઈ જશે. ધનંજય ભાઈ કહ્યું ને પંચસૂત્ર ત્રણ વાર ગણવું જોઈએ, પ્રેમસુરી મહારાજ 9 વખત ગણતા હતા. તો અશુભ નજીક હોય ને તો દૂર થઈ જાય અને દુબળું થઈ જાય, અને શુભ બહુ દૂર હોય 500 વર્ષ પછી કંઈક ફાયદો થવાનો હોય. ભગવાનની ભક્તિ કરો, શુભ નજીક આવે અને તગડું થઈ જાય, 500 વર્ષ પછી કેન્સર થવાનું હોય, આવતીકાલે કેન્સર થવાનું હોય, તો એ કર્મ હટીને 500 વર્ષ પછી એક 5 ડિગ્રીનો તાવ આવે ને એ વયું જાય. વરખ માટેનો પણ એ જ નંબર છે, આ બધા નંબરો આપ્યા ત્યાં બધે વરખ મળે છે. બદામ જે હોય વેચીને એની જે કિંમત આવે ભંડારમાં ભરી દેવાની છે. અમારું કાંદિવલી ઈસ્ટમાં ઘર દેરાસર છે, દામોદરવાડીની સામે અશોક ચક્રવર્તી રોડ અશોકનગરમાં અમારું દેરાસર છે. ચોક્કસ પધારજો. નવાણું નામ તો પૂજામાં આવે છે પણ નવું નામ દરેક જગ્યા પર અલગ અલગ આવે છે, એટલે તમારી પાસે જે 99 108 નામ હું બોલી ગયો તો એક દિવસ એ તમે સાંભળી લેજો અગાઉ શત્રુંજયની આપણી માનસ યાત્રાની. પ્યોર ઘી માટે મેં અલગ અનેક વાર આમાં નંબર આપેલો જ છે અને અહીંયા વેબસાઇટ પર પણ મળી જશે. વીકમાં એક વખત શું, આપણે તો રોજ સાંભળવાનું છે, પણ લોકડાઉન ચાલુ થાય પછી મારા સાહેબનું સાંભળવાનું. શ્રાદ્ધવિધિ પ્રકરણ ઉપર નારકીના વર્ણન વિશે રોજ બરોજ આપણે શ્રાવકો હિંસામાંથી કેવી રીતે બચી શકીએ અને અવોઇડેબલ હિંસા એની પણ મારે તમને એક દિવસ વાત કરવી છે. બહેનોને માટે ખાસ એમાં તમારે નોટ અને પેન લઈને બેસજો તમે, જેમ આપણે એક લિફ્ટ પાસે ઊભા છીએ, બે લિફ્ટ છે તો બંને લિફ્ટના ઉપર નીચેના બંને બટન નહીં દબાવવાના, એક જ લિફ્ટમાં મારે નીચે જવું હોય તો નીચેનું બટન દબાવવાનું, નહીં તો બધી લિફ્ટ ઉપર નીચે જશે તમારા બટન દબાવવાને કારણે. સાકર અને બદામ જે દેરાસરમાં ચડાવેલી હોય એ ફરી વાર નહીં મૂકવાની, એ નોન જૈન લોકોને આપી દેવાની અથવા એવા એરિયામાં આપી દેવાની કે જે પાછા જૈનો ન લે. આપ સૌની ખૂબ ખૂબ અનુમોદના. એક નાનકડું પદ લઈને આજનું અષ્ટકંદ બહુ અદ્ભુત વાત છે. બરાસ, બરાસ કપૂર બે અલગ છે, ચંદન એટલે કેસર, ગંધીલો વજ, સુખડ આવી ગયું એની અંદર, અંબર કસ્તુરી ગોરોચન, આ 8 વસ્તુથી અષ્ટગંધ મળે છે. એક 9821366337 એ નંબર છે, અષ્ટગંધ મેળવવું હોય તો તમારા ઘરે કુરિયર આવી જશે. 9821366337 પ્રકાશભાઈ લિંચવાળા છે, તમે એમને ફોન કરજો તો તમારા ઘરે ઓટોમેટિક કુરિયર આવી જશે. પણ આમ રોજ જ્યારે ગઈકાલે ધ્યાન કરાવ્યું તો આમ ધ્યાનમાં ચતુર્મુખ ભગવાનની અષ્ટગંધની પૂજા કરી, ભાવથી કરવાની, ચારે ચાર ભગવાનને મેં અષ્ટગંધથી પૂજા કરી છે. પછી 1,25,000 કમળ, પાંખડીવાળું એક કમળ છે, એવા 13 કમળ, 13×52 કમળ ચડાવ્યા એમ પ્રાર્થના કરવાની છે, અને 9 સુવર્ણ કમળ 9 અંગે ચડાવવાના છે. સામંત ભદ્ર પૂજા કહી છે આને. ભારતીબેન, તમારા ગ્રંથો વાંચીને જ અમે આ બધું બોલીએ છીએ, તમે ખૂબ મહેનત કરો છો, પન્યાસી મહારાજની વાણીને તમે જીવંત દેહ આપ્યો છે. શશિકાંતભાઈ મહેતાના નૌકારના વક્તવ્યોથી તો અમે લોકો નૌકાર પર શ્રદ્ધાવાળા બન્યા છીએ. ખૂબ ખૂબ અનુમોદના આપ સૌની, કે આપ મને શાંતિથી સાંભળો છો અને બધાને જોડી રહ્યા છો. મેક્સિમમ લોકોને આ વક્તવ્યો તમે ફોરવર્ડ કરતા રહેજો, જેથી કરીને 9 મુદ્રા બાકી છે અમારા, 5 નૌકારના ગીતો પણ એના અમારા સંગીતકાર ભાઈઓએ તૈયાર કર્યા છે અલગ અલગ રાગમાં, પણ આવતીકાલે આપણે એ લેશું. આજે હવે સમય થયો છે કારણ કે એમાં મિનિમમ 15-20 મિનિટ લાગે એવું છે, મારે તમને એ બધી જાહેરાત પણ કરવી છે, એનું સમજાવવાનું પણ છે, એટલા માટે આજે વિશેષ અચાનક જલ્દી ચાલુ થઈ ગયો. 9821366337. કારણ કે ગોરોચન એ બહુ કોસ્ટલી આવે છે, અંબર કસ્તુરી પણ ઘણી કોસ્ટલી આવે છે, એટલે આટલી નાનકડી ડબ્બી આવશે એ 2,000 રૂપિયાની છે લગભગ. પૈસાનો વિચાર નહીં કરવાનો, આપણે હોટલમાં જઈ 2-5 હજાર રૂપિયા ખર્ચીને આવીએ છીએ, બહાર ફરવા જઈએ રસ્તામાં નીકળે 100-200-500 ટેક્સી ના થાય છે.
દરરોજ તો મારું એવું કંઈ જ્ઞાન નથી કે હું રોજ વક્તવ્ય આપી શકું, મહાત્માઓ પાસે જવું જોઈએ, એમની પાસે જ્ઞાનનો વિશાળ ખજાનો છે, તમારી આજુબાજુમાં જે મહાત્માઓ એ લોકોની પાસે લઈને જઈને સાંભળો. આખરે આપણે મહાત્મા સાથે કનેક્ટ કરવા માટે હરીચા સિકાકાય અને આંબળા એ ત્રણ પાવડર હંમેશા પલાળીને રાખવા જોઈએ. હરીચા સિકાકાય અને આંબળા અથવા તો એને ઉકાળી નાખવાના. પછી જે પાણી હોય એ પાણીથી ભગવાનને સાફ કરી શકાય છે, સરસ થઈ જશે ભગવાન તમારા. હમણાં જેટલું શક્ય હશે હું મારા કરતાં પણ સારા વક્તાઓને લાવવાની કોશિશ કરું છું. સંજયભાઈ વખારિયાને પણ મેં કહ્યું છે, પ્રસિદ્ધપનું એમને પારણું થશે પછી એ પણ આવશે. રાહુલ કપૂર જૈન સંડે આવવાના છે. સંજયભાઈ ઠાર સાથે નક્કી થઈ રહ્યું છે, એ પણ આવશે. સંજયભાઈ બાહુ આપણે એમને પણ મેં કહેલું છે ગિરનારની ભાવયાત્રા કરાવવા માટે. ફાગણ સુદ એટલે વૈશાખ સુદ ત્રીજને દિવસે આપણે સારા એવા પંડિતને ઋષભની શોભા શું કહું એમ કરીને, પણ જેટલા લોકો ટોચના વક્તાઓ છે બધા સારામાં સારા બધાને અહીંયા લાવવાની આપણે કોશિશ કરીશું. આખી તમે વિચાર કરો કે નંદપ્રભાની જે સંગીતકારોની અદ્ભુત ટીમ છે, આ બધી ટીમના એકો એક સંગીતકારોએ હા પાડી છે. ઇવન અનુપ ચલોટાજી સાથે પણ વાતચીત ચાલે છે, એ પણ આપણા જૈન ગીતો ગાશે આવીને. ઓસ્માન મીર જૈન સ્તવનો એટલા બધા સુંદર ગાય છે કે તમે મોરબની થનગાટ કરો એ સાંભળ્યું છે ને એને ભૂલી જશો, એવા સુંદર ગીતો ગાય છે. આબુમાં હમણાં એમણે 8 પદો આપણા ગાયેલા અચલગઢની કે પાવાગઢ પાવાપુરી ઉપર, પણ આફરીન પોકારી ગયેલા. અમે એમને સંકેશ્વર લઈ ગયેલા 300મી ઓળીને પારણામાં 4.5 કલાક 8,000 માણસો આવેલું. દીપકભાઈ બારડોલીવાળાને પણ મેં કહ્યું છે, એ પણ ધન્યકુમાર ચરિત્ર લઈને અહીંયા આવવાના છે, મેં એમને વિનંતી કરેલી છે, એમણે પણ હા પાડી છે પ્રાય કરીને. એમનું કામ અત્યારે ચાલુ છે થોડું. એ કે છે તમે બધાએ ઘણું આપ્યું છે, બધાને વાગોળવા દો. મેં કીધું નહીં રોજ હમણાં 3 મે સુધી તો બધાને લઈ આવવા જ છે સારામાં સારા વક્તાઓને. હું રોજ ટાઈમ આપીશ, શક્ય હોય એટલે હું પણ પ્રયત્ન કરું છું. મારે ઘણું વાંચવું પડે છે, ખૂબ જ મહેનત કરી અને એ મારા કર્મ. લોકડાઉન પછી એક પણ ક્ષણ મારી સિંગલ સેકન્ડ આઈ હેવ નોટ વેસ્ટેડ, કારણ કે ખૂબ મહેનત કરીએ ત્યારે આ બધો મસાલો અલગ અલગ જગ્યાએથી ભેગા કરીને હું ટ્રાય કરું છું કે મેક્સિમમ પીરસી શકું અને ગુરુ ભગવંતોની આજ્ઞા મુજબ પીરસી શકું. મહાત્માઓ છે એમની પાસે જઈને બધું આ બધા પ્રશ્નોના જવાબ પહેલાં એમની પાસે વેરીફાઈ કરાયો રાત્રે, પછી હું આપની સમક્ષ આવીને બોલું છું. અને છતાં મારાથી કંઈ ભૂલચૂક થાય તો આપ મને ક્ષમા કરજો. એકમાત્ર આપણા આત્માનું કલ્યાણ કરવું છે, બી સિવાય બીજું કાંઈ આપણને જોઈતું નથી. બસ (9821366337) પ્રકાશભાઈનો નંબર છે, લિંચવાળાનો અષ્ટગંધ માટે. દૂધ ના હોય તો બદામના દૂધની જરૂર નથી, દૂધ ના હોય તો પાણીમાંથી ખાલી સાદા પાણીથી અભિષેક કરી શકો છો, એમાં ઔષધિ મૂકવી જોઈએ હંમેશા તો વધારે સારું છે. અલ્પેશભાઈ સંકિત ગુરુપાળાને પણ વિનંતી કરીશું. બધું ભગવાનના શાસનનું છે, આપણી બુદ્ધિ કે હોશિયારીમાં કંઈ ચાલતી નથી. એની કૃપા હોય 3 નૌકાર ગણીને બેસીએ તો જે હું તૈયારી કરીને લાવ્યો નથી હોતો એ પણ વાતો આપના સૌના ભક્તા બોલે, શ્રોતાના પુણ્યથી બોલે છે. તો આપ સૌની ખરેખર ખૂબ અનુમોદના કરવી જોઈએ. વંશીના વીક પ્રયત્ન કરીશું. પણ એક સુંદર મજાનું પદ અમારા ડીકેનભાઈ હાર્દિકભાઈ લેશે, વિરલભાઈ. એ લોકો આજે 20મો દિવસ છે આપણો, 19મો દિવસ છે. રોજ સમય કરતાં 1/2 કલાક પહેલાં એ લોકો આવીને બેસી જાય છે. હું ખૂબ એ લોકોની હૃદયથી અનુમોદના કરું છું. પુષ્પ ન હોય તો અક્ષત અને કેસર ભેગા કરીને કરી શકાય છે અથવા લવિંગ પણ મૂકી શકાય છે. અત્યારે હું 1/2 કલાક લઉં છું એટલે બપોરે પછી સેપરેટ કરવા જઈએ તો આવતીકાલની તૈયારી ન થઈ શકે. માટે એક જ સમયમાં એક જ અનુકૂળતાવાળું વાતાવરણ હોય ત્યારે એકસાથે થઈ જાય વધારે સારું છે. ખૂબ ખૂબ અનુમોદના આપ સૌની કે આપ સૌ મને આટલો ચાન્સ આપ્યો ભગવાનની ભક્તિ કરવાનો, શ્રુતની ભક્તિ કરવાનો. આ શ્રુત પોતે ભગવાન જ છે. હૃદયથી આપ સૌની અનુમોદના. એક સુંદર પદ લેશું આપણે.
આશીર્વાદ આપજો બધા અમને, બસ મંગલ કામના પાઠવજો, શાસન અને સંજ્ઞા કાર્યો કરી શકીએ. મુદ્રા આવતીકાલે કરાવશું. દેવલોકજીના લઈની ટીમ, એમની પણ હું ખૂબ હૃદયથી અનુમોદના કરું છું. અને એક આશા બંધાણી છે કે ભગવાનના શાસનના હવે કોઈ પણ કાર્ય આવશે ત્યારે આપ 100,000 લોકો બધા સાથે જોડાજો. એક ઘરમાં 2-3 જણા સાંભળે છે તો 2-3 લાખ લોકો. અને નવકાર ગણવા માટે પૂજ્ય ગુરુ ભગવાન આપણને માર્ગદર્શન આપવામાં, અત્યારે હું કાંદિવલીમાં જ છું, મુંબઈમાં જ છું, અહીંથી બહાર જવાય એવું તો છે નહીં. એટલે અહીંથી જ અમારા ઘરેથી જ આપને આ સ્વાધ્યાય કરવાનો આપનો લાભાર છે કે મને સ્વાધ્યાય કરવાનો આટલો સરસ લાભ મળે છે. આપ સૌની અને દેવલોક જીનાલય ટીમની ખૂબ અનુમોદના, ખૂબ જ દોહા કતારથી પિનલભાઈ તમને પણ પ્રણામ. અમે ત્યાં હમણાં આવવાનું થયું ત્યારે આપણે ખૂબ સુંદર મજાની રીતે પ્રભાવના કરવાની તક આપેલી, શાસનની પ્રભાવના કરવાની. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે બધાનું એક ફેમિલી નહીં, 14 રાજલોકના બધા જીવોને આપણે મોક્ષમાં લઈ જવાના છે. બધું આપણું એક ફેમિલી છે. આપણે એક પણ જીવને બાદબાકી નથી કરવી, બધાને સાથે સિદ્ધશિલામાં લઈ જવા છે. બસ તમને બધાને આગળ કરવાના છે. સિમંદર સ્વામી ભગવાન મહાવીરનો સંઘ નીકળે ત્યારે જરૂરથી ફરી એકવાર જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ પ્રવૃત્તિ ના થઈ હોય તો મિચ્છામી દુક્કડમ બધા 3 નૌકાર ગણીએ અને આજનો સ્વાધ્યાય પૂર્ણ કરીએ. નમો ઓરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજ્જાણમ, નમો લોય સબ સાહુણમ, એ સો મૌજન મુકારો સબ પાવપણાસણો મંગલાનંદ સભ્યસિમ પડમમ હવઈ મંગલ. બોલો આદિશ્વર ભગવાન કી જય, બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય, જિન શાસન દેવ કી જય. ચોક્કસ પ્રણામ. સર્વમંગલ મંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જયતિ સાસન વ્યતકિંતિ મહે દેવ સદા સુકૃત દુષ્કૃતમ તન્મે જયપદસ્તસ્ય હું ક્ષ ક્ષપયત્વમ વિન ગુહ્યાતિ ગુહ્ય ગુપ્તાત્વમ ગ્રહણાસ્મદ્કૃતમ જપમ સિદ્ધિ શ્રેણી મામિન ત્વત્પ્રસાદાત્વૈ સ્મિન.
આપ સૌને ખૂબ ખૂબ પ્રણામ, હૃદયની અનુમોદના આપ સૌની પણ ધન્યવાદ. ખૂબ જ લોકોના ફોન આવી રહ્યા છે, મેસેજીસ આવી રહ્યા છે, કેટલા લોકો નવા જોડાઈ રહ્યા છે, કેટલા કે જે અમે વર્ષો સુધી જેમણે શિખરબંધીજીના આલય બનાવ્યું છે કે હવે હું રાત્રિભોજનનો ત્યાગ કરીને દિવ્યાર કરું છું, એવા તો અનેક લોકો નવા નવા જોડાઈ રહ્યા છે. આચાર્ય ભગવંતોની પણ વાત આવી રહી છે કે આપણે બધાને નૌકાર ગણાવડાવો, આપણે કંઈક એવું કરીએ કે જૈનનો પ્રત્યેક બચ્ચો રોજ 108 નૌકાર ગણે. 12 નૌકારની વાત રહ્યો તો હવે 108ની જ વાત કરો. અત્યારે સમય છે ને, હમણાં ટેવ પડી જશે તો જિંદગી પર રહેશે. 10 મિનિટ આપવી કંઈ ડિફિકલ્ટ નથી આપણા માટે. એવું કંઈક કરીએ કે આખા 14 રાજલોકમાં જિન શાસનનો જય જયકાર થાય, દસે દિશામાં જય થાય, વિજય થાય, એવી આપણે ભાવના કરીએ. ધન્યવાદ, પ્રણામ. આપ સૌની હૃદયથી અનુમોદના. બહુ જ આવે છે ને કમેન્ટ્સ, એટલે બંધ નથી કરી શકતો. હા,